કૃષ્ણ. ઓકે, થેન્ક યુ સો મચ. તમારું બધાનું હૃદયપૂર્વક શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ તરફથી હું તમારું બધાનું સ્વાગત કરું છું. અને મને ખૂબ આનંદ થાય છે કે લેવલ 2 ની અંદર 36 પાર્ટિસિપન્ટ રેગ્યુલર જોઈન થાય છે. અને તમારી બધાની સાધના હું જોઉં છું. ઘણા બધા મને પર્સનલી રેગ્યુલર મેસેજ કરે છે અને વિધાઉટ ફેલ મોસ્ટલી હું રિપ્લાય કરું છું. તમને બધાની ખબર છે, મોસ્ટલી રિપ્લાય કરું છું. ઘણા શોર્ટ રિપ્લાય હોય છે, ફટાફટ રિપ્લાય કરવાના હોય છે, થોડા શોર્ટ હોય છે, ઘણી વાર હું ડિટેલમાં નથી જતો, પણ હું જોઉં છું કોણ કેટલી સાધના કરે છે, કોણ કેટલી ભક્તિમાં આગળ વધે છે. અને મને ખૂબ આનંદ થાય છે તમારી બધાની ઠાકોરજી પ્રત્યેનો પ્રેમ જોઈને મને ખૂબ આનંદ થાય છે. અને મારો ધ્યેય એકમાત્ર છે, આ બધા લેવલ 1 લેવલ 2 ના ક્લાસ લઈને ધ્યેય એકમાત્ર છે, કોઈ એક જીવ જો કૃષ્ણજીના શરણે જાય એટલે આ જે આપણો ધ્યેય છે એને પૂર્ણ થઈ જાય છે. આમ કોઈ કામના નથી, કોઈ ઈચ્છા પણ નથી, કોઈ ફળની અપેક્ષા પણ નથી, પણ એક જીવ જો કૃષ્ણના શરણે જાય તો બરાબર છે કે આપણે જે કરીએ છીએ એનું કંઈક બરાબર રિવાર્ડ. ઠાકોરજી માટે ફળની આશા રાખવી એમાં કઈ ખોટું નથી. ભૌતિક જગતમાં ફળની આશા રાખવી એ ખોટું છે. ઠાકોરજી માટે તમે એક્સપેક્ટ કરી શકો. ઓકે, તો શ્રી શ્રી રાધા ગોવિંદજી ઇસ્કોન મેંગલુરુના ડીટીસ તમારી સામે છે, વિગ્રહ તમારી સામે છે, સાક્ષાત ભગવાન તમારી સામે છે. એમને વંદન કરીએ અને આપણે આ ચેપ્ટરની શરૂઆત કરીશું. અને ભગવાનના શાશ્વત ભક્તો શિલા પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ કેતન પારેખી, બધા ભક્તો, બીજા બધા ટીચરો અને અસંખ્ય વૈષ્ણવો જે ભગવાનની જે સેવામાં નિસ્વાર્થ ભાવે પૃથ્વીના ખૂણે ખૂણે દરેક શહેરોમાં, દરેક શેરીઓમાં નિસ્વાર્થ ભાવે જે સેવા કરી રહ્યા છે, બધાને આપણે વંદન કરીએ કે એમના જેવી ભક્તિ આપણને પણ પ્રાપ્ત થાય. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. श्रीमद ग्रंथराज श्रीमद भागवतम श्रीमद भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे हरे. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण. हरे कृष्ण प्रभुजी. वेलकम. हरे कृष्ण माताजी. हरे कृष्ण एवरीवन. थैंक यू सो मच फॉर જોઈનિંગ. ચેપ્ટર સ્ટાર્ટ કરીએ. હવે અહીંથી સ્ટાર્ટ થાય છે ભક્તિ યોગ. પેલા જે 6 ચેપ્ટર તો આપણે બધાએ જોઈ લીધા, બરાબર. કર્મ યોગ, થોડું જ્ઞાન યોગ પણ આવે છે અને અષ્ટાંગ યોગ પણ આપણે બધાએ છઠ્ઠા ચેપ્ટરમાં ડિટેલમાં જોઈ લીધું. શું કરવાનું છે આપણે જોઈ લીધું, બરાબર. હવે અહીંથી ભગવાન ચાલુ કરે છે ભક્તિ યોગ. કારણ કે જે છઠ્ઠા ચેપ્ટરનો જે છેલ્લો શ્લોક હતો ને, એમાં ભગવાન શું કહે છે કે ભાઈ મેં બધું તમને અષ્ટાંગ યોગનું જ્ઞાન તો આપી દીધું, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ બધું તમને સમજાવી દીધું. ભગવાન ફાઇનલી પોતાનો ઓપિનિયન આપે છે કે ભાઈ શ્રદ્ધાવાન ભજતે યોમાં, બરાબર. જે મને શ્રદ્ધાથી ભજે છે, મને આવો યોગી ખૂબ પ્રિય છે, ખૂબ પ્રિય છે. તો એવા યોગી બનવા માટે શું કરવું જોઈએ, બરાબર. તો હવે ભગવાન આપણને એનું જ્ઞાન આપે છે. આગળ વધીએ. પરમેશ્વરનું જ્ઞાન, ચેપ્ટર નંબર 7, છઠ્ઠું ચેપ્ટર આપણે જોયું હતું, બરાબર. યોગારૂઢ તબક્કો કોને કહેવાય? કર્મનો ત્યાગ, બરાબર. પછી જે અષ્ટાંગ યોગના બધા સ્ટેપ આપણે જોયા હતા અને આપણે મહત્વનું જોયું હતું કે ભક્તિમાં આપણું પતન થાય તો બંને લોકમાં પતન થશે આપણું. અહીંયા કઈ ભોગ ના ભોગવ્યા, ડુંગળી લસણ છોડી દીધું, તિલક કરવાનું ચાલુ કરી દીધું, ધોતી કુર્તો પહેરી લીધો, કઈ ભોગ ના ભોગવ્યા, કઈ એન્જોય ના કર્યું, ભૌતિક એન્જોય ના કર્યું અને ભગવાન પણ પ્રાપ્ત ના થયા. અર્જુનજી પૂછે છે તો શું થશે ભગવાન?
એનો સુંદર આપણને ભગવાન જવાબ આપે છે કે તમારી 2% ભક્તિ હશે, નેક્સ્ટ બર્થ હું તમને એવી જગ્યા આપીશ કે તમારે ત્યાંથી 3% શરૂઆત થશે. બાકી ભૌતિક જ્ઞાન જેટલું છે એ બધું શૂન્ય થઈ જવાનું. મોટી મોટી ડિગ્રીઓ છે, મૃત્યુ થશે, બરાબર, કાળની થપ્પાટ લાગશે, પૂરું, ફિનિશ. નેક્સ્ટ બર્થ થશે, પાછું A ફોર એપલ થી સ્ટાર્ટ. બરાબર. હવે જે 7મો અધ્યાય છે એ સ્ટાર્ટ કરીએ. એનો જે આખા ચેપ્ટરનો જે સારાંશ છે એ ભગવાન શું કહે છે, જે આપણે 6થા અધ્યાયમાં હમણાં આપણે વાત કરી કે જે યોગી છે ભક્તિમાં તેમના વિશે વિચારે છે, સંપૂર્ણ વિશ્વાસ છે, સંપૂર્ણ શ્રદ્ધા છે, બરાબર. ભગવાન કે એ યોગીઓમાં, બધા યોગીઓમાં એ શ્રેષ્ઠ છે. ત્યાંથી હવે 7મું ચેપ્ટર ચાલુ થાય છે. તો ભગવાન છે એ પહેલા શ્લોકની અંદર જે સાંભળવાનો જે મહિમા છે, શ્રવણ, એ મહિમા આપણને સમજાવે છે. બરાબર. પછી આપણે આગળ જોઈશું કે ભગવાનને કઈ કઈ રીતના આપણે ભગવાનને યાદ કરી શકીએ. ભૌતિક પ્રકૃતિના જે કઈ માધ્યમો છે એ ભગવાન કઈ રીતના નિયંત્રિત કરે છે, ભગવાનની શક્તિઓ કઈ છે, બરાબર. એ બધું આપણે આ ચેપ્ટરની અંદર જોઈશું. ખૂબ સુંદર ચેપ્ટર છે. અને પહેલો શ્લોકથી આપણે શરૂઆત કરીએ. મયા આસક્ત મના પાર્થ, ભગવાન બોલે છે, શ્રી ભગવાન ઉવાચ મયા આસક્ત મનઃ પાર્થ યોગ યુજ્ય મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્શૃણુ. તો પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, હે પૃથાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ તું જાણી શકીશ. કેવી રીતના થશે, બરાબર. બે વસ્તુ આપણને જોવા મળે કે હવે આપણે ભગવાનને પૂર્ણતયા જાણવા હોય, ઠાકોરજીને પૂર્ણતયા આપણે જાણવું હોય તો બે વસ્તુ છે. એક તો પેલું તો કે મનને ભગવાનમાં આસક્ત કરવાનું છે, મનને ભગવાનમાં લગાડવાનું છે. ઘણા બધા રસ્તા આપણે જોયા છે ને, મનને ભગવાનમાં કેમ લગાડવું, તમને બધાને ખ્યાલ છે. લેવલ 1 માં ડિટેલમાં આવે છે, એટલે હું બહુ ડિટેલમાં નથી જતો હવે. અને બીજું છે કે મારી ભાવનાથી પૂર્ણ રહી. કોની ભાવના? ભગવાનની ભાવનાથી, બરાબર, સિદ્ધ થવું પડશે. આ બે વસ્તુ કરવાની છે. કહેવાનો મતલબ કે ભગવાનને જાણવાની આપણી કેટલી તૃષ્ણા છે, આપણને કેટલો ભગવાનને જાણવાનો ઇન્ટરેસ્ટ છે, આપણે કેટલી ટ્રાય કરીએ છીએ ભગવાનને જાણવા માટે, એના ઉપર આધાર છે કે આપણે ભગવાનને કેટલા જાણી શકીશું. બાકી ઘણા બધા ખૂબ ટ્રાય કરે છે, બરાબર, પણ ઇન્ટરેસ્ટ નથી હોતો, તો આડા અવળા રસ્તે ફંટાઈ જાય છે, નિરાકારમાં, બ્રહ્મમાં, બરાબર. તો આપણે આગળના ચેપ્ટરમાં જોયું હતું, ભગવાન કહે છે કે શ્રદ્ધાવાન ભજતે યો મામ, એટલે ભાઈ ભક્તિ કરો. ભગવાન કહે છે કે મારી પૂજા કરો. આગળ પણ કહે છે મનમના ભવ મક્તો મધ્યાજી મામ નમસ્કરું. તારું મન મને આપી દે, મારી ભક્તિ કર, મારી પૂજા કર, મને નમસ્કાર કર. એટલે ભગવાન માં આપણે મન લગાડીએ, મન આપણે કૃષ્ણ ઉપર એકાગ્ર કરવું પડશે, બાકી તો ફંટાઈ જશે, બરાબર, નિરાકારમાં જતું રહેશે. એમાં જાય એના કરતા પેલા તો ભૌતિક માયામાં પડી જઈશું. પછી આ બે શબ્દ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એક તો તત્શૃણુ પહેલો શબ્દ છે કે ભાઈ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પ્રભુપાદજી ડિટેલમાં લખે છે ભાવાર્થની અંદર તત્શૃણુ એટલે કૃષ્ણજી કહે છે કે અર્જુન તું સાંભળ. સાંભળવાનું જે મહત્વ છે, આપણે નવધા ભક્તિ જોઈ હતી, એનું જે પેલું પગથિયું છે એ પણ શું છે? શ્રવણ, સાંભળવું, બરાબર, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ઘણી વખત આપણે ભગવદ ગીતા વાંચી ના શકીએ તો સાંભળી શકીએ, લેક્ચરમાં આવીને બીજા પાસેથી સાંભળીએ. એટલે ભગવાન કહે છે કે સાંભળવું જોઈએ. તો કોની પાસેથી સાંભળવું જોઈએ? કૃષ્ણ પાસેથી, જે સર્વોચ્ચ સત્તા છે એમની પાસેથી આપણે સાંભળવું જોઈએ, બરાબર. એ સૌથી ભાગ્યશાળી છે. હવે એટલા ભાગ્યશાળી અર્જુનજી હતા, બરાબર. તો બીજો ઓપ્શન કયો છે? તો કે જે શુદ્ધ ભક્ત છે, જે ખરેખર ભગવાનની સેવા કરે છે, જપ કરે છે, એમની પાસેથી શીખવું જોઈએ, નહીં કે કોઈ અભક્ત પાસેથી. ઘણા બધા ભગવદ ગીતાના લેક્ચર ચલાવતા હોય છે ઓનલાઈન, ઘણા બધા મોટિવેશનલ સ્પીકર છે એ પણ ભગવદ ગીતાને કોટ કરતા હોય છે, બરાબર, કે ભગવદ ગીતામાં આમ લખે છે, તેમ લખે છે. ઘણી વાર આપણે ઇમ્પ્રેસ થઈ જાય, પણ પોતાના જીવનમાં એ સેવા નથી કરતા. સૌથી ઇમ્પોર્ટન્ટ છે સેવા. સેવા નથી કરતા એનો મતલબ કે તમે ભક્ત નથી. કારણ કે ભગવાન વારંવાર કહે છે સેવા કરવી પડે. ભૌતિક જગતમાં આપણે કઈ જ્ઞાન જોતું હોય ને તો સેવા કરવી પડે. સેવા વગર આપણને જ્ઞાન મળે નહીં, બરાબર. તો બીજો શબ્દ છે અસંશયમ. અસંશયમ, બરાબર, કે ડાઉટ ના હોવો જોઈએ, શંકા ના હોવી જોઈએ, સંદેહ રહિત. પણ આપણે તો સતત કહેવાય કે સંશય, બહુ બધા ડાઉટ છે, આમ કરવું જોઈએ કે નહીં, બરાબર. પેલો મોટો ડાઉટ તો અત્યારે કળિયુગમાં સૌથી મોટો એ ડાઉટ છે કે ખરેખર ભગવાન કૃષ્ણજી જ છે, બીજા કોઈ ભગવાન છે જ નહીં. મને આવા બધા બહુ પ્રશ્ન આવે. હું બહાર જાઉં ને તો હવે બધાને ખ્યાલ આવે કે હું લેક્ચર ને એવું બધું લઉં છું, એટલે પેલો પ્રશ્ન આવે એવું થોડું છે ભગવાન એક જ છે, કૃષ્ણજી જ છે. શિવ પુરાણમાં લખે છે, ઓલા પુરાણમાં લખે છે, આ પુરાણમાં તે લખે છે.
ખાલી રેફરન્સ આપે, ખરેખર તો એમને વાંચેલી ના હોય, બરાબર, કારણ કે વાંચેલી હોય તો એને ખ્યાલ હોય, ભાગવતમ વાંચેલું હોય, ભગવદ ગીતા ડિટેલમાં વાંચેલું તો ખ્યાલ હોય, પણ વાંચેલી ના હોય, ક્યાંક કોકની પાસેથી સાંભળ્યું હોય, બરાબર. તો આવા, કારણ કે આપણી શ્રદ્ધા ખતમ કરી દીધી, બરાબર. આટલું છે એમાંય વાંધો નથી, પણ અમુક તો બિલકુલ નાસ્તિક છે, બરાબર, એ તો ભગવાનમાં જ શ્રદ્ધા નથી, આવા માણસો છે. તો શ્રદ્ધા છે, બરાબર, જે સંશય છે, જે ડાઉટ છે ને, એ શ્રદ્ધાને ખતમ કરી નાખે. આપણે લેવલોમાં જોતા હતા, આપણી શ્રદ્ધા તોડી નાખી કોણે? કારણ કે મુગલોનું આક્રમણ થયું, પછી અંગ્રેજોનું આપણા ઉપર કહેવાય કે આક્રમણ થયું, આપણા ઉપર એને સત્તા જમાવી, તો આપણી જે એજ્યુકેશન સિસ્ટમ છે આખી ચેન્જ કરી નાખી, બરાબર. એટલે તમે બધા વેસ્ટર્ન કલ્ચરમાં, હું પણ વેસ્ટર્ન કલ્ચરમાં મોટો થયો, આપણું બધું એજ્યુકેશન આપણે જોયું કે આપણે કે ભગવાનનો કોઈ ઉલ્લેખ નથી, ખરેખર જે જ્ઞાન છે એ આપણને મળ્યું જ નથી, બરાબર. તો એ જે શ્રદ્ધા છે, એ જે વિશ્વાસ છે, એને આપણે ફરીથી એસ્ટાબ્લિશ કરવો પડશે. કઈ રીતના આપણે ફરીથી એસ્ટાબ્લિશ કરીશું, એને ફરીથી જાગૃત કરીશું એ સંબંધને? તો કે ભગવાનને થોડું જળ અર્પણ કરીએ, થોડો ભોગ લગાવીએ, ભગવાન જપ કરીએ, બહુ ઈઝી છે. તો આ એટલે આ ચેપ્ટર જયારે ચાલુ થયું એની પહેલા હું બધાની સાધના ઓબ્ઝર્વ કરતો હતો કે તમે બધા લેવલ 2 માં છો તો તમે સાધના કરો છો, એની ખૂબ જરૂરી છે સાધના કરવી, બરાબર. તો અહીંયા બે શબ્દ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તર્ષૃણુ અસંશયમ. કઈ રીતના કરશું, બરાબર. તો ભગવાન જે કૃષ્ણ છે એ સંપૂર્ણ સત્ય છે, ભગવાનનું જે વ્યક્તિત્વ છે એ સર્વોચ્ચ છે. પણ જે લોકો આ નથી માનતા, તો આપણે લેવલ 1 માં પણ જોયું હતું, બરાબર. આમ તો ભગવાનને સાક્ષાત્કાર કરવાના 3 પગથિયા છે. એક તો પેલા બ્રહ્મ વાળા એવું માને છે કે ભાઈ ભગવાન છે નિરાકાર છે, પ્રકાશ છે ખાલી. જનરલી સૂર્ય છે, સૂર્યનો પ્રકાશને આપણે બધા લેવલ 1 માં તમે બધા એક્ઝામ્પલ જોઈ ગયા છો. સૂર્યનો પ્રકાશને તમે સૂર્ય ગણો તો તમે મૂર્ખ છો અથવા એ અપૂર્ણ છે, બરાબર. તો સેમ બ્રહ્મનો સાક્ષાત્કાર છે એ આંશિક સાક્ષાત્કાર છે. અને બીજું પરમાત્મા, તો પરમાત્મા આપણે સૂર્યગ્રહની સપાટી વિશે આપણે વાત કરતા હતા કે સૂર્યગ્રહની સપાટીને તમે એવું માનો કે એ જ અલ્ટિમેટ ઓથોરિટી છે, કે એ જ બધું છે, તો પણ એ અપૂર્ણ છે. પરમાત્મા છે એ પણ આંશિક સાક્ષાત્કાર છે, બરાબર. પણ જે સૂર્યગ્રહ ઉપર જે દેવતા બિરાજમાન છે, સૂર્યદેવ વિવસ્વાન, એમના દ્વારા મહેનત થાય છે, એને આપણે ભગવાન માનીએ, મતલબ એ ઓરિજિનલ સોર્સ છે સૂર્યપ્રકાશનો. તો સેમ ભગવાન છે એ ઓરિજિનલ સોર્સ છે બ્રહ્મનો, પરમાત્માનો, કે ભૌતિક જગત કે આધ્યાત્મિક જગત, બધું ભગવાનના આધારે રહેલું છે, બરાબર. પણ જો ભગવદ ગીતાનું જ્ઞાન ના મળે તો આવી રીતના આપણે ફંટાઈ જઈએ. એટલે આત્મા છે વિવિધ પ્રકારના યોગો દ્વારા સાક્ષાત્કાર કરવાની કોશિશ કરે. તો પેલું એમાં જ્ઞાન યોગ આપણે જોયું હતું. જ્ઞાન યોગ જાણે કે ભાઈ હું શરીર નથી, હું આત્મા છું, એમ કરતા કરતા ઘણી વાર ફંટાઈ જાય અને બ્રહ્મમાં ઘૂસી જાય. બ્રહ્મ નિરાકાર નિરાકાર નિરાકાર. બીજું છે અષ્ટાંગ યોગમાં આગળ વધે તો એ હૃદયમાં બિરાજમાન જે પરમાત્મા ઉપર ફોકસ કરે. અને ત્રીજો છે ભક્તિ યોગ. તો જે ભક્તિ યોગમાં ફોકસ કરે તો શ્રીમદ ભાગવતમ પહેલો સ્કંદ બીજો અધ્યાય 17 થી 21 શ્લોક અહીં કોટ કરે છે પ્રભુપાદજી. તો કે છે કે જે કૃષ્ણજીમાં ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમનું મન કૃષ્ણ ઉપર કેન્દ્રિત છે, બરાબર. તો એ જે ભક્તિ સેવાની જે નવધા ભક્તિ છે, બરાબર, એ જે પ્રક્રિયા મુજબ સેવા કરતા કરતા આગળ વધે છે. પહેલું સ્ટેપ છે સાંભળવું. તો સતત સાંભળવાથી શું થાય? હૃદયના જે કલ્મશો છે દૂર થાય. અને એમ કરતા કરતા એ ગુણાતીત જ્ઞાનને વિકસાવે છે. અને એમ કરતા કરતા ભક્તિ સેવામાં નિશ્ચિતપણે તમે ઘણા બધા ભગવાનની સેવા કરવા માંડ્યા ને, ભોગ લગાડવો છો. શું કામ? સાંભળવાથી તમારી એ ભક્તિ સ્ટાર્ટ થઈ છે, બરાબર. તો ભક્તિ સેવામાં નિશ્ચિત બને, બરાબર. પછી એમ કરતા કરતા જે લાલસા છે, અજ્ઞાનતા છે, આ બધું માધ્યમો છે, લોભ છે, એ બધું દૂર થાય અને અશુદ્ધતાઓ જે છે એને બધાનો સફાયો થાય અને શુદ્ધતા છે એ સ્થિત થાય હૃદયની અંદર, બરાબર. આમ કરતા કરતા સંપૂર્ણ સત્ય જે છે પરમેશ્વરનું જ્ઞાન છે આપણને મળે. પહેલા શ્લોકમાંથી આપણને આ સમજવા મળે છે, બરાબર. પછી બીજા શ્લોકમાં શું કે છે, બરાબર, કે હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. ભગવાન કહે છે કે આ જાણ્યા પછી તારે કશું જાણવા જેવું રહેશે નહીં. ઇન્દ્રિય ગમ્ય એટલે એવું જ્ઞાન છે કે જે વ્યવહારિક, જે પ્રેક્ટિકલ જ્ઞાન છે, જે તમે ઇન્દ્રિયથી અનુભવી શકો છો. અને બીજું જ્ઞાન એવું છે કે જે દિવ્ય છે, જે તમે તમારી ઇન્દ્રિયોથી નોલેજથી જાણી ના શકો. એ તમારે શાસ્ત્રોનો સહારો લેવો પડે, ભગવાનના ભક્તોનો સહારો લેવો પડે, ભગવાનના જ્ઞાનનો સહારો લેવો પડે. એ છે દિવ્ય જ્ઞાન, બરાબર. તો ઘણા એવા શાસ્ત્રો છે, બરાબર, કે જેમાં જે કહેવાય પ્રોફેટ છે, જે મેસેન્જર છે, એવું કે હજી તમારે ઘણું બધું એવું જાણવાનું બાકી છે પણ તમે પચાવી શકો એમ નથી, એટલે હું અહીંયા કહેવાય કે કહેતો નથી તમને. પણ કૃષ્ણજી તો ખુલ્લમ ખુલ્લા અહીંયા કહી દે છે કે ભાઈ આ બે જ જ્ઞાન છે અને આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય બીજું કશું નથી. ક્લિયર કટ, આ બરાબર કમ્પ્લીટ નોલેજ, બરાબર. તો જે દ્રશ્ય જગત છે,
આત્મા છે, બરાબર, એ બધેનું જે ઉદ્ગમ સ્થાન છે. આજે જોઈશું આપણે પરાશક્તિ અપરાશક્તિ તો બધાનું ઉદ્ગમ સ્થાન છે ભગવાન છે. આ જે જાણે છે એને દિવ્ય જ્ઞાન કહેવાય છે, બરાબર. એટલે આ પદ્ધતિ છે એ ભગવાન છે સમજાવવા માંગે છે અર્જુનને. શું કામ અર્જુનને સમજાવે છે? કારણ કે અર્જુન છે એનો ભક્ત છે અને એનો મિત્ર છે. આપણે આગળ પણ જોયું હતું, ભક્તો અસીમે સખા ચેતી. એટલે ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ છે એ ભગવાન અહીંયા એસ્ટાબ્લિશ કરે છે. આપણને એમ થાય કે ગુરુ શું કામ આપણે ધારણ કરવા જોઈએ, ડાયરેક્ટ ના શીખી શકીએ? હું તો ઘરે ભગવદ ગીતા વાંચીને શીખી શકું ને, શું જરૂર છે ગુરુ શિષ્ય પરંપરાની? પણ ભગવાન વારંવાર ઇનડાયરેક્ટલી આપણે એમ કહે છે કે ગુરુ શિષ્ય પરંપરા એ જરૂરી છે અને એના માધ્યમથી જ આ જ્ઞાન મળશે, બરાબર. તો માણસે આ ભગવાનનું જે જ્ઞાન છે એ જાણવા માટે બુદ્ધિમાન થવું પડે, બરાબર. કારણ કે બધા યોગનો અલ્ટિમેટ જે ઉદ્દેશ્ય છે, અલ્ટિમેટ જે ગોલ છે એ શું છે? સર્વ કારણોના જે કારણ છે કૃષ્ણજી છે એ જાણવું. સેમ આ મુંડક ઉપનિષદમાં સેમ વસ્તુ લખેલી છે. ઘણા બધાને એમ થાય કે ભગવદ ગીતામાં લખેલું છે, વેદોમાં ક્યાં લખેલું છે? તો ઉપનિષદ છે વેદોનો ભાગ છે. મુંડક ઉપનિષદમાં સેમ વસ્તુ લખે છે કે પરમેશ્વરનું જે જ્ઞાન છે ગુણાતીત જ્ઞાન છે. આ જાણ્યા પછી બીજું કઈ જાણવાની જરૂર નથી. બે પ્રકારના જ્ઞાન છે, એકને જ્ઞાન કહેવાય, બીજું છે વિજ્ઞાન છે. જ્ઞાન એટલે કેવું છે કે ઇન્દ્રિય દ્વારા જે પ્રાપ્ત થવા અથવા સમજવામાં આવે એવું જ્ઞાન છે, એને જ્ઞાન કહેવાય. અને વિજ્ઞાન જોવાય, વિજ્ઞાનની વ્યાખ્યા ભગવાન શું આપે છે? વિજ્ઞાન એટલે આત્મા વિશેનું જ્ઞાન કે જે ઇન્દ્રિય દ્વારા પ્રાપ્ત કરવામાં આવતું નથી, બરાબર. ઇન્દ્રિયથી ખ્યાલ ના આવે, શાસ્ત્રમાં વાંચવું પડે કે નહીં હું શરીર નથી આત્મા છું. એને કઈ આત્માને કહેવાય કે એમનેમ ખ્યાલ ના આવે, સાક્ષાત્કાર થાય પણ એ ભક્તિમાં આગળ વધુ પછી. બાકી તમે એમ કહો હું કઈ બુકમાં જોઈને પ્રેક્ટિકલ કરું તો એમ નહીં થાય. એટલે કહેવાય વિજ્ઞાન છે. અને બંનેનું નિયંત્રક કોણ છે? ભગવાન કૃષ્ણ છે. તમામ કારણોના કારણ છે, બધા જ્ઞાનના સ્ત્રોત છે, તમામ જે યોગ છે પ્રક્રિયાઓ માટેનો અલ્ટિમેટ જે ઉદ્દેશ્ય છે, હમણાં આપણે વાત કરીએ કોણ છે? કૃષ્ણ છે. ભગવાન છે એ ચોથા અધ્યાયના 3જા શ્લોકમાં કહે છે, શું કહે છે? કે ભક્તો અસીમે સખા ચેતી, અર્જુન તું મારો ભક્ત છો અને તું મારો મિત્ર છો, એટલે આ જ્ઞાન અર્જુન હું તને આપું છું. પછી આ જે શ્લોક છે ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે અને મારો ફેવરિટ શ્લોક છે. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત સિદ્ધ્યે યતામપી સિદ્ધાનામ કશ્ચિન્મા વ્યક્તિ તત્વતઃ. હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓમાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. હજારો મનુષ્ય, હજારો માણસો હોય જનરલી, આમ તો બધા ઇન્દ્રિય તૃપ્તિમાં ડૂબેલા છે. આમ તો બધા શું કે ખાવો પીવો અને મજા કરો, બસ એટલું કરજો કે કોઈનું દિલ ન દુખાડતા. અત્યારે આવી બધી ફિલોસોફી ચાલે, બીજા કોઈને હેરાન ના કરતા, દિલ નો દુખાડો ને ઘણું થઈ ગયું. ઘણા બધા તો આમાંય નથી આવતા, બરાબર. તો આમાંથી તો કોઈક એવો વિરલો હશે, બાકી તો હજારો માણસો તો આમાં જ પડ્યા છે. આપણા આ જે બાજુનો ફોટો છે એ શેનો ફોટો છે કોણ કે છે? લેવલ 1 માં આપણે આના ઉપર ડિસ્કશન કરીએ છીએ, લેવલ 2 માં આપણે અલગ કન્સેપ્ટ થી સમજાવીએ છીએ, પણ લેવલ 1 માં આ જે બાજુનો ફોટો છે એ શેનો ફોટો છે? આના ઉપરથી આપણે સમજાવીએ છીએ. મેરેથોન દોડ છે, યસ, મેરેથોન દોડ ઉપરથી લેવલ 1 માં આપણે સમજાવતા હોઈએ છીએ, બરાબર. તો કહેવાનો મતલબ એ છે કે હજારો મનુષ્ય છે એ મોટા ભાગે ભોગ વિલાસમાં જ રાખતા હોય છે, ખાવો પીવો જલસા કરો, બરાબર. અને એમાંથી કહેવાય કે પ્રયત્ન કરે, સિદ્ધિ પામવા પ્રયત્ન કરે, બેસીને સિદ્ધિ મળી જાય, બરાબર. એકદમ નાના મોટા બની જાય, તમને બધાને ખબર છે આવી એની સ્થિતિ મળી જાય. પણ ભગવાન કે છે કે અરે મને જાણવા વાળો, બરાબર, કે કૃષ્ણ તરીકે મને તત્વતઃ જાણે ને એવો તો બહુ ઓછા માણસો છે. હરે કૃષ્ણ. મારો વોઇસ ક્લિયર આવે છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, હરે કૃષ્ણ. ઓકે ઓકે ઓકે. મને એવું લખેલું હોય છે, મારું ઇન્ટરનેટ અનસ્ટેબલ છે. ઓકે ઓકે, થઈ ગયું. તો ભગવાન ક્લિયરલી કહે છે, બરાબર, કે ભાઈ મને જાણવા વાળો છે ને એ તો કોઈક એક છે. એટલે હજારો માણસમાંથી કોઈક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરશે અને આવા બધા સિદ્ધિ કરશે, તપ કહેવાય કે તપ કરશે, એમાંથી કોઈક એક છે, બરાબર. એમાંથી મને વસ્તુ તો તત્વતઃ મને જાણે એવો કોઈક એક હશે, બરાબર. બાકી તો ભગવાન બધું આપી દે. તમે એમ કહો ભાઈ મારે ધનની જરૂર છે, રોકડા જોઈએ, રોકડા, ભગવાન કે લઈ જા. ઐશ્વર્ય જોઈએ, લઈ જા ઐશ્વર્ય. મારે જન જોઈએ, મારે ભગવાન ફોલોવર્સ જોઈએ છે, ભગવાન કે લઈ જા ફોલોવર્સ. જય હો જિગ્નેશ પ્રભુ, તમારી જય હો. મોટી મોટી સંખ્યામાં માણસો આવે, માળા પહેરાવે, બરાબર, મોટી મોટી માળાઓ હોય, તમે તો બહુ મહાન છો, લઈ જા, તું તને જન પણ આપીશ. પછી ભગવાન કે ઓપોઝિટ જેન્ડર જોઈએ છે, ઓપોઝિટ જેન્ડર સુંદરી જોઈએ છે અથવા હેન્ડસમ હંક જોઈએ છે, ગાય, ઇટ્સ ઓકે, લઈ જા, બરાબર. અથવા તો સિદ્ધિ, હમણાં આપણે વાત કરી અષ્ટ સિદ્ધિ, બરાબર. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કહેતા હતા હનુમાનજીમાં આવે, તારે 8 સિદ્ધિઓ જોઈ છે,
બરાબર, એ લઈ જા. પણ ચૈતન્ય મહાપ્રભુ શું લખે છે શિક્ષા અષ્ટકમ ની અંદર, ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની ઈશ્વરે ભવતાદ ભક્તિર અહેતુકી. ભગવાન કે ધન જોઈ છે, ભક્ત કે ન ધનમ, અચ્છા ફોલોવર્સ જોઈએ છે, ન જન્મ, ભગવાન ફોલોવર્સ નથી જોઈતા. તો ઓપોઝિટ જેન્ડર તો જોતું જ હશે. આખી દુનિયાની પાછળ પાગલ છે. સુંદરી, પૈસા, વૈભવ, ફોલોવર્સ, આની પાછળ તો પાગલ છે ને. સુંદરી જોઈએ, ન સુંદરીમ, અચ્છા તો તારે મહાન બનવાની કામના છે, કવિતામ વા જગદીશ કામયે. ઓકે, ભગવાન કે હું સમજી ગયો, તારે તો મોક્ષ જોતો હોય છે, તું કંટાળી ગયો છે ને સંસારમાંથી, મુક્ત થવું છે. એમાં આમ અલ્ટિમેટલી આ બધામાં સ્વાર્થ છે. મુક્ત થવું છે ને તારે, મોક્ષ જોઈએ છે, વિલીન થઈ જવું છે બ્રહ્મમાં, એ જોઈએ છે. નહીં, મમ જન્મની ઈશ્વરે, ભગવાન તમે મને જન્મ ઉપર જન્મ આપો. ભગવાન કે અરે ભાઈ તું ગાંડો થઈ ગયો છે, આખી દુનિયાની પાછળ પાગલ છે. ધનમ બરાબર, રૂપિયા, જન બરાબર, સુંદરી, સિદ્ધિ અને મોક્ષ. અલ્ટિમેટલી કહેવાય કે અહીંયા કહેવાય ભોગ ભોગવવા નથી મળ્યા તો મુક્તિ પામીને ભોગ ભોગવી લઈએ, સ્વર્ગમાં જઈને ભોગ ભોગવી લઈએ. આની પાછળ તો બધા પાગલ છે. તું એમ કે છે કે કાંઈ નથી જોતું, તો શું જોઈએ છે? ભવતાદ ભક્તિ અહેતુકી, હોય તમારી અહેતુકી કૃપા થાય ને ભગવાન, ભલે મને જન્મોના જન્મ મળે પણ તમારી ભક્તિ મળે ને ભગવાન, આટલું જોઈએ છે. બરાબર, તો વિરલા છે ભક્તિ છે, એ બહુ વિરલા માણસોને મળે. તમે બધા અહીંયા 49 પાર્ટિસિપન્ટ અત્યારે છો, વિરલાઓ છો તમે બધા. બાકી જો મેરેથોનમાં દોડવાળા ઢગલા બનશે, પણ મેડલ માટે દોડતા હોય એવા કેટલા? વિરલા છે. આમાંથી કોઈ તત્વતઃ છે એ કૃષ્ણને જાણી શકે. આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, ભગવાન બધું આપી દે છે, બધું આપી દે છે. તમે જોયું છે, પણ ભક્તિ માટે બહુ બધી પરીક્ષાઓ આવતી હોય છે, બહુ બધી માયા છે એ ટેસ્ટ લેતી હોય છે. બરાબર, પ્રભુપાદજી લખે છે એમના આ જે શ્લોકના ભાવાર્થની અંદર કે મોટા ભાગના મનુષ્યો છે એ 4 વસ્તુ પાછળ જ પાગલ છે. આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, આ 4 વસ્તુમાં જ હોય છે. તો આપણે આની પહેલા વાત થઈ ગઈ હતી કે પશુ છે એ આ 4 વસ્તુ કરે છે, આહાર, નિંદ્રા, ભય, મૈથુન પશુ એ કરે છે, આપણે એ કરીએ છીએ. બરાબર, એટલે મોટા ભાગે આગળના જે 6 ચેપ્ટર આવ્યા ને, કર્મયોગ ને સાંખ્ય યોગ, જ્ઞાન યોગ થોડું થોડું આવે છે, તો બધા મોટા ભાગે આ બધું જાણી અને કર્મયોગના ચેપ્ટર સમજી નીકળી જાય. પછી આપણી સામે આવે એટલે એમ કે ભગવાન કે છે કર્મ તો કરવું જ જોઈએ, અર્જુનને કે છે યુદ્ધ કરવું જોઈએ. અરે ભાઈ આગળ વાંચો તો ખરી, કર્મ કઈ રીતના કરવાનું છે. અને ભગવાન એક્ઝેક્ટલી કોને કે છે સૌથી પ્રિય યોગી? 7મા ચેપ્ટર સુધી તમે આવતા જ નથી. બરાબર છે, ઘણા બધા માણસો છે એ નથી આવતા 7મા ચેપ્ટર સુધી, એમાં 12મા ચેપ્ટર સુધી પહોંચે એ તો વિરલા છે. એટલે ભક્તિ છે એ ખૂબ કહેવાય ને અઘરી છે. મોટા મોટા યોગીઓ, મોટા મોટા જ્ઞાનીજનો છે બરાબર, એ પણ કહેવાય ને મૂંઝાઈ જાય છે. શ્રીપાદ શંકરાચાર્યજી છે, તો શંકરાચાર્યજી ગીતા મહાત્મ્યમાં અંદર લખે છે કે ભગવાન છે એ કૃષ્ણ છે અને એ જ પૂર્ણ પુરુષોત્તમ છે. શંકરાચાર્યજી પોતે લખે છે. પણ એમના જે અનુયાયીઓ છે, એમના જે ફોલોવર્સ છે, એ પાછો બ્રહ્મનો સાક્ષાત્કાર કરવામાં ડૂબેલા છે. એ એમને જ ફોલો નથી કરતા. બ્રહ્માજી પોતે એમ કે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ. બ્રહ્માજી પોતે કહે છે તો આપણે માનવું નથી. શિવજી પોતે રુદ્ર ગીતામાં કહે છે તો આપણે માનવું નથી. ઇન્દ્ર પોતે એમ કે છે કે ભગવાન તો કૃષ્ણ છે, તો આપણે માનવું નથી. બરાબર, તો ઘણા બધા પોતપોતાની રીતના કે અલગ અલગ ભક્તિ કરતા હોય. તો ભક્તિ રસામૃત સિંધુ છે તો એમાં લખે છે, બરાબર, તમે અહીંયા રેફરન્સ એનો છે, ભક્તિ રસામૃત સિંધુ એક અધ્યાયના બીજા શ્લોકમાં આવે છે, સોરી એક સ્કંદ પેલો બીજા અધ્યાયમાં આવે છે. શું કહે છે એમાં કે શ્રુતિ સ્મૃતિ પુરાણ આદિ પંચરાત્ર વિધિર વિના એકાંતિકી હરેર ભક્તિ ઉત્પાતેવ કલ્પતે. જે ભગવત ભક્તિ છે એ ઉપનિષદો, પુરાણો અને નારદ પંચરાત્ર, બરાબર, આવા જે પ્રમાણભૂત જે શાસ્ત્રોની ઉપેક્ષા કરે છે, બરાબર, એ સમાજમાં ખાલી ઉત્પાત રૂપ છે. આવી ભક્તિ છે સમાજમાં, ખરેખર ભક્તિ નથી, એવું ઉત્પાત છે. આનું ઉદાહરણ કોણ મને આપશે? બરાબર, આપણે બધા બહુ કરીએ છીએ, આખા વર્ષમાં એક વખત આવે છે, આપણે એમ લાગે ખૂબ ભક્તિ છે, ખૂબ ભક્તિ છે, પણ અલ્ટિમેટલી એ ઉત્પાત જ છે. એમાં કઈ નારદ પંચરાત્ર, ઉપનિષદ કે પુરાણો કઈ ફોલો નથી થતા. આવું આપણે શું કરીએ છીએ? કોણ મને કહેશે? આખા વર્ષમાં આપણે બધા આમાં ઇન્વોલ્વ થતા હોઈએ છીએ. કયો એવો પ્રસંગ છે જે ખરેખર એમાં શાસ્ત્રોમાં ઉલ્લેખિત કઈ નથી? જિજ્ઞેશ દરબારજી બોલો ને. હરે કૃષ્ણ. શિવરાત્રી કે નહીં, શિવરાત્રી તો શાસ્ત્રો છે. હા, એમાં તો બધા જનરલી શિવજી માટે ઉપવાસ ને બધું કરતા હોય છે. જન્માષ્ટમી શાસ્ત્ર છે, એ તો ભગવાનનો જન્મ થયો હતો. બરાબર,
દિવાળી હશે. દિવાળીમાં શ્રીરામજી આવે છે. હવે હું તમને કહી દઉં, ગણપતિ ઉત્સવ આપણે કરીએ છીએ હા. બધાને હા, ખબર છે. ગણેશ હવે તમે એનું ગણેશ સ્વરૂપ ચતુર્થી. જોયું હશે. આપણે બહુ ક્રિટિસાઇઝ નથી કરતા, પણ હું મુંબઈમાં ભણેલો છું અને મને ખબર છે એક્ઝેક્ટલી કે ત્યાં ગણપતિ ઉત્સવ બહુ મોટા પાયે થાય છે અને પાછળ એક્ઝેક્ટલી શું થતું હોય છે. મોટા મોટા પંડાલ હોય, વિશાળ પંડાલ હોય, પરાયણે બધા પાસેથી ડોનેશન લેવામાં આવે. આજુબાજુના જે સ્ટોર વાળા હોય ને ફરજિયાત ડોનેશન આપવાનું હોય છે. ફરજિયાત ડોનેશન લે, ભગવાનની સેવા ભક્તિ. એમાં તમે જો મોટા ભાગે ભગવાનના ગીતો તો સાઈડમાં હોય, મોટા ભાગે મૂવીના ગીતો ચાલતા હોય અને એ બધું પતે એટલે પાછળ બધા બોટલો ખોલતા હોય છે. મેં જોયેલું છે, બોટલો ખોલે, ડ્રિંક કરતા હોય, નશામાં દૂધ હોય, બરાબર. અને તમે જો કે ભગવાન ગણેશજીનું વિસર્જન થાય, બરાબર, કેવી રીતના વિસર્જન થાય છે, બરાબર, મૂર્તિ શેની બનેલી છે, ખૂબ બધું બહુ મહત્વનું છે. આપણે બધાને દુઃખ થાય જયારે ગણપતિજી રીતના વિસર્જન કરે અને બીજે દિવસે સમુદ્ર કાંઠે તમે એ દ્રશ્ય જોવો તો તમને બધાને એમ થાય ખરેખર આ ભક્તિ છે. જે ગણેશજી, બરાબર, જેના માટે આપણે અઠવાડિયું પૂજા કરીએ છીએ પછી અઠવાડિયા પછી એને ફેંકી દઈએ છીએ, એ ખરેખર કહેવાય શાસ્ત્રોક્ત છે. હકીકતે જેને આ કહેવાય કે એસ્ટાબ્લિશ કરેલી જે ગણેશજીની પૂજા, એમાં કહેવાય કે ખૂબ ભાવ હતો, બરાબર. કહેવાય કે માટીમાંથી ગણેશજી બનાવવાના હતા કે વિસર્જિત થઈ જાય સમુદ્રની અંદર, કોઈને નુકસાન ના કરે. આપણે તો બધા અત્યારે માટી ચીનાઈ માટીમાંથી બનાવે ને, બરાબર, તો એ જે જીવજંતુઓને ખૂબ નુકસાન કરે, બરાબર. અને ઘણી વખત તો તમે જો એને મૂર્તિ બધા એકઠી કરી, આ લોકો જે હોય ને બધા મૂર્તિકારો, એ બધા ત્યાંથી એકઠી કરીને પાછી એને રિપેર કરીને બીજી વખતે એને પધરાવી દે. તમે જોયું હશે, બરાબર. તો આ ભક્તિ નથી, કહેવાનો મતલબ. ભક્તિ રસામૃત સિંધુમાં શ્રી રૂપ ગોસ્વામી ક્લિયરલી લખે છે કે આ બિલકુલ ભક્તિ નથી. આમાં કઈ ભક્તિ જેવું છે જ નહીં, બરાબર. જે ખરેખર એનો હેતુ હતો એ તો અહીં કઈ સરતો જ નથી, એટલે આ ભક્તિ નથી. તો ભક્તિ છે નારદ જે પંચરાત્ર છે, જે આપણે ઇસ્કોનના બધા ટેમ્પલોમાં જે ઠાકોરજીની પૂજા થાય ને એ નારદ પંચરાત્ર બુકમાં લખેલું છે ને, એ શબ્દ સ ઠાકોરજીની પૂજા થાય છે. હરે શબ્દ કૃષ્ણ સ. પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. પુષ્પા માતાજી, વેલકમ, વેલકમ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. એટલે કહેવાનો મતલબ છે કે ભક્તિ કઈ રીતના કરવી એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બધા પોતપોતાની રીતના ભક્તિ કરતા હોય છે, પણ નહીં, ભક્તિ શાસ્ત્રો મુજબ થવી જોઈએ. આપણે આ શ્લોકમાં ભાવાર્થ ઉપાધિ બહુ ક્લિયરલી લખે છે, બરાબર. બાકી કૃષ્ણજીને સમજવામાં મહાન મોટા મોટા દેવો છે, બ્રહ્માજી છે, શિવજી છે, એ કહેવાય ને ગૂંચવાડામાં પડી જાય છે. કારણ કે ભગવાનને જાણવા એ ખૂબ અઘરા છે. એમાં આપણે કળિયુગના માણસો ભક્તિ વગર ભગવાનને જાણવું, તત્વ તો જાણી નથી શકતા, ખૂબ અઘરું છે. મોટા મોટા વિદ્વાનો હોય, મોટા મોટા દાર્શનિકો હોય, સાયન્ટિસ્ટો હોય, એ ભગવાનને નથી જાણી શકતા. ભગવાન ષડેશ્વર્યથી કહેવાય પરિપૂર્ણ છે, નથી જાણી શકતા, બરાબર. તો હજી રૂપ ગોસ્વામી એક શ્લોક બીજો લખે છે, એમાં કહે છે કે જે કુંઠિક, આપણી જે કુંઠિત ભૌતિક ઇન્દ્રિયો છે ને, એના દ્વારા તમે કૃષ્ણને યથાર્થ રૂપે જાણી શકો નહીં, બરાબર. તો કૃષ્ણ કોના સામે પ્રગટ થાય છે? રૂપ ગોસ્વામીજી લખે છે કે ભક્તો દ્વારા જે દિવ્ય સેવા કરવામાં આવે ને, ત્યારે કૃષ્ણ છે પોતાને એમની સામે પ્રગટ કરે છે. બાકી ભક્તિ છે રેર છે, ખૂબ રેર છે. આપણે આની ચર્ચા બહુ ડિટેલમાં કરેલી હતી. હવે ભગવાન છે એની શક્તિ વિશેની વાત કરે છે. શું કામ અહીંયા ભક્તિ ભગવાન છે એના શક્તિ વિશેની વાત કરીએ? આપણા પિતાજી કેટલા સક્ષમ છે આપણને ખ્યાલ આવે તો આપણે એમ થાય ને કે નહીં, જવું જોઈએ મારે. એટલે ભગવાન આ ચેપ્ટરમાં એની શક્તિ વિશેની વાત કરશે. મને ખબર પડે કે મારા પિતાજી તો ષડેશ્વરીથી પરિપૂર્ણ છે, તો મને આનો થોડોક મોહ ઓછો થાય. હું તો પપ્પાને ઓળખતો જ નથી, તો આનો મોહ ક્યાંથી ઘટવાનો છે મને? એટલે ભગવાન કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. આ ભગવાનની ભૌતિક શક્તિઓ છે, જે નિકૃષ્ટ શક્તિઓ છે, જે અપરા શક્તિ છે, ભગવાન કહે છે આમાં, બરાબર. તો કહેવાનો મતલબ છે કે જે મેટર છે, જે ભૌતિક વસ્તુ છે, એ પણ ભગવાનમાંથી આવે છે. પંચમહાભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, એ પંચમહાભૂત જે છે એને સ્થૂળ શરીર કહેવાય. તમારા બધાના શરીરમાં આ 5 તત્વો છે, તમને બધાને ખબર છે ને? હરે કૃષ્ણ. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. પૃથ્વી આપણા શરીરમાં ક્યાં છે? કોણ મને કહે છે? પૃથ્વી આપણા શરીરમાં ક્યાં છે? પૃથ્વી તત્વ ક્યાં છે? કેલ્શિયમ સ્વરૂપે આપણા શરીરમાં. આખા બોડીમાં જેટલું મસલ્સ છે, જેટલું સ્નાયુ છે ને, પૃથ્વી તત્વ છે. જળ તો બધાને ખબર છે, પાણી તો આપણા બધા બોડીમાં છે. અગ્નિ બધાને ખબર છે, શરીર અંદરથી ફૂલ ગરમ છે. ક્યાંથી રહે છે? જઠરાગ્નિ. 5 પ્રકારના અગ્નિઓ વર્ણન આવતું હોય છે આયુર્વેદ શાસ્ત્રમાં. જઠરાગ્નિ. પ્રભુજી હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કોઈ બોલતું હતું. ઓકે. અને વાયુ તમને બધાને ખબર છે, આપણા શરીરમાં પોલાણો જેટલા છે બધામાં વાયુ છે. અને આકાશ તત્વ, જે હાડકાની અંદર જે પોલાણ છે ને, એમાં જે શૂન્ય અવકાશ છે, એ આકાશ તત્વ છે, બરાબર. તો આવી રીતના 5 તત્વોથી આપણું બોડી બને છે.
અને બીજું સૂક્ષ્મ શરીર. આ જે વસ્તુ થઈ ગઈ હાર્ડવેર ની વાત થઈ ગઈ. આપણું હાર્ડવેર છે. આ 5 તત્વોમાંથી આપણું હાર્ડવેર બને છે. પછી આપણું સોફ્ટવેર, મન, બુદ્ધિ અને અહંકાર છે ને, એ આપણું સોફ્ટવેર છે. આપણે બધા આ સોફ્ટવેર લઈને જઈમાં છીએ. અત્યારના તમે લેપટોપ, કોમ્પ્યુટર લેવા જાવ તો હાર્ડવેર સોફ્ટવેર આવે ને, સેમ આ આપણું હાર્ડવેર અને સોફ્ટવેર ની ભગવાન આમાં વાત કરે છે. મન, બુદ્ધિ અને અહંકાર. આને સૂક્ષ્મ શરીર કહેવાય. કારણ કે તમે પીએમ કરો, પોસ્ટમોર્ટમ કરીએ, ચીરફાડ કરતા હોય અમે ડોક્ટર, તો અમને આ જોવા ના મળે ક્યાં મન છે, ક્યાં બુદ્ધિ છે, ક્યાં અહંકાર છે, એ નહીં જોવા મળે. પણ ભગવાન કે છે. આપણું સાયન્સ એટલું ડેવલપ નથી થયું કે આપણે આને શોધી શકીએ. આપણે તો ખાલી કહેવાય કે આ 5 તત્વો છે એને જાણી શકીએ. બરાબર. એટલે કોઈ પણ ભૌતિક જગતની કોઈ પણ વસ્તુ હોય, ખાલી આ શરીરની વાત નથી, તમે કોઈ પણ વસ્તુ લઈ લો, કોઈ પણ, એ પંચમહાભૂતની બહાર નથી. બરાબર. આ 5 ભૂત આપણી અંદર છે. આપણે એમ થાય કે આપણી અંદર કહેવાય કે 1 ભૂત 2 ભૂત નહીં, આપણા બધાને 5 ભૂતો રહે છે. રેગ્યુલર આપણે 5 ભૂત સાથે બધા રહીએ છીએ. બરાબર. શિલા પ્રભુપાદજી આજે 4થા શ્લોકના ભાવાર્થમાં આજે ભૌતિક પ્રકૃતિ, ભૌતિક સર્જન માટે જે ભગવાન પોતાનો વિસ્તાર કરે છે, એ અહીંયા ખૂબ ડિટેલમાં આપણા પ્રભુપાદજી સમજાવે છે કે ભગવાન છે એના જે પૂર્ણ વિસ્તાર છે, એના જે પુરુષ જે અવતારો છે, એનો શ્વાંશ વિસ્તાર છે, એ 3 વિષ્ણુ સ્વરૂપે કરે છે. મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ. તો આપણે વાત થઈ ગઈ કે મહાવિષ્ણુ છે એ આખું મહત્તત્વ છે એની ઉત્પત્તિ કરે છે. મહત્તત્વ એટલે આખું ભૌતિક જગતનું સર્જન છે એ પેલા મહાવિષ્ણુ કરે છે. સંપૂર્ણ ભૌતિક શક્તિ એટલે મહત્તત્વ. એમના દરેક રંધ્રોમાંથી એક આખા બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય, મહાવિષ્ણુ. પછી એ એક જે બ્રહ્માંડ છે એની અંદર જે ભગવાનનો વિસ્તાર, જે ભગવાનનો પુરુષ અવતાર જે પ્રવેશ કરે, એને ગર્ભોદક્ષાય વિષ્ણુ કહેવાય. જે ક્ષીરસાગરમાં બિરાજમાન છે ને, લક્ષ્મીજી જેની સેવા કરી રહ્યા છે, એ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે. અને જે ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, બરાબર, એમાંથી વિસ્તાર થાય અને એ બ્રહ્માંડના દરેક કણને, બરાબર, દરેક કણે કણમાં જે ભગવાન પ્રવેશે છે એને કહેવાય ક્ષીરોદક્ષાય વિષ્ણુ, જેને આપણે પરમાત્મા સ્વરૂપે ઓળખીએ છીએ. આપણે જોયું હતું. બરાબર. તો જે લોકો આ 3 વિષ્ણુને જાણે છે ને, એ આ ભવબંધનમાંથી મુક્ત થઈ જાય છે, શાસ્ત્રાઓ કહે છે. બરાબર. જે લોકો આ 3 વિષ્ણુને જાણી લે છે, કારણ કે ભૌતિક જગતના સર્વે સર્વા છે એ આ 3 વિષ્ણુ છે. બરાબર. અને એમાંથી જ અલ્ટિમેટ બધા વિસ્તારો થાય. ઇવન શિવજી પણ આમાંથી આગળના વિસ્તારમાં આવે છે. ભાગવતમમાં બહુ ડિટેલમાં લખેલું છે. તો આને બધાને પુરુષ અવતાર કહેવાય. ભગવાનના કહેવાય પ્રથમ પુરુષ અવતાર મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ. શિરોદક્ષાય વિષ્ણુમાંથી પછી આગળના બધા અવતારો આવતા હોય છે. એટલે કહેવાનો મતલબ કે આ ભગવાનની બધી અલગ અલગ શક્તિઓ છે. તો શક્તિ અને શક્તિમાન બે અલગ અલગ હોય. બરાબર. એવું નથી કે બે એક હોય. હવે ઘણા એવું માને કે ભાઈ બ્રહ્મ છે એ જ બધું છે, તો એ તો ખાલી ભગવાનનો બોડીલી ઇફલ્જન્સ છે, એ પૂર્ણ સાક્ષાત્કાર નથી. બરાબર. અને ઘણા એમ કે પરમાત્મા છે એ પૂર્ણ સાક્ષાત્કાર છે. તો એ પણ એક સમયે જયારે પ્રલય જે આવશે, પ્રલય, તો આ જે મહાવિષ્ણુની અંદર બધા સમાઈ જશે. ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, બ્રહ્માજી બધા એમાં જતા રહેશે. બરાબર. બધાનો વિનાશ થઈ જશે અને ફરીથી કહેવાય કે જયારે સર્જન થશે, ફરીથી બહાર નીકળશે. એટલે એ પણ પૂર્ણ નથી. પરમાત્મા છે એ પણ આંશિક સાક્ષાત્કાર છે, એ પૂર્ણ સાક્ષાત્કાર નથી. બરાબર. તો આજે આપણે 5 તત્વો તમે નીચે જોવો છો, આ 5 તત્વો અને મન, બુદ્ધિ, અહંકાર જે છે, આને મહત્તત્વો કહેવાય. બરાબર. અને આપણે બધા આમની સાથે સંઘર્ષ કરતા હોય છે. જે જીવ છે એ આ બધા 5 તત્વો સાથે સંઘર્ષ કરતો હોય છે. આ જે 5 તત્વો છે, બરાબર, પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, બરાબર, આકાશ, આમાંથી જ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ નામના જે 5 ઇન્દ્રિય વિષયો છે ને, એ આમાંથી જ ઉદ્ભવે છે. બધું આમાંથી જ જે કઈ આવે છે ને, બધું આમાંથી. બધા રસ, બરાબર, આપણા શરીરમાં જે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા જે કઈ ધાતુ બનતી હોય, બધું અલ્ટિમેટલી આમાંથી બનતું હોય છે. આયુર્વેદ શાસ્ત્રમાં બહુ ડિટેલમાં આનું વર્ણન આવે છે. બરાબર. તો જે 5 ઇન્દ્રિય વિષયો અને 5 આ જે પંચ મહાભૂતના જે તત્વો છે, બરાબર, એને તો ભૌતિક વિજ્ઞાન જાણે છે. બરાબર. પૃથ્વીને જાણે, પાણીને જાણે, અગ્નિને, વાયુ, બરાબર, આ બધાને જાણે છે. પણ ભૌતિક વિજ્ઞાન છે ને, આ મન, બુદ્ધિ, અહંકારને નથી જાણતું. પણ કારણ કે એને જોઈ નથી શકતા. શું કામ? પણ તમે જ્ઞાનથી એને જોઈ શકો. ધારો કે નાનું બાળક છે, તમે એનું મન જોવો કેટલું ચંચળ હોય, તમને ત્યાં મનના દર્શન થાય. કેટલું મન એનું ચંચળ હોય. ઘડીક આ જોઈએ છે, ઘડીક આ જોઈએ છે, ઘડીક આ જોઈએ છે, ખબર પડે મન કેટલું ચંચળ છે. અને બુદ્ધિના દર્શન તમને પાગલખાનામાં થાય. તમે પાગલખાનામાં જાઓ, તમને ખબર પડે ખરેખર બુદ્ધિ એટલે શું. ત્યાં બુદ્ધિના તમને દર્શન થઈ જાય. આપણામાં બુદ્ધિ છે કે નહીં એના દર્શન ત્યાં થઈ જાય. અને ત્રીજી વસ્તુ અહંકાર. તો અહંકાર તો આપણા બધામાં ભરીને ભરેલો છે. એટલે ભગવાને સોફ્ટવેર આપેલો છે. પણ ભગવાને જે અહંકારની વાત કરેલી છે ને, એ અહંકાર નથી. અહંકારના 2 પ્રકાર છે. એક તો ભગવાન જે અહીંયા કહે છે એ અહંકાર, ને બીજો જે અહંકાર છે એ
મિથ્યા અહંકાર, ખોટો અહંકાર. તો ખરેખર આપણને અહંકાર હોવો જ જોઈએ કે હું કૃષ્ણનો દાસ છું, હું શરીર નથી, હું આત્મા છું અને હું ભગવાનનો સેવક છું, મારે એની સેવા કરવી જોઈએ. એનો આપણને અહંકાર હોવો જોઈએ. પણ આપણે શેનો અહંકાર છે? બરાબર ને, હું પૂર્ણ છું, હું ડોક્ટર છું, હું સર્વસ્વ છું, મારી પાસે ખૂબ જ્ઞાન છે, મારી પાસે ખૂબ પ્રોપર્ટી છે. આપણે એ જે અહંકાર છે ને એને મિથ્યા અહંકાર કહેવાય છે. બરાબર. તો અહીંયા ભગવાનની શક્તિ વિશે આપણને ખ્યાલ આવે છે. પછી ભગવાન હવે એની જે શ્રેષ્ઠ શક્તિ છે એની વાત કરે છે આગળ 5મા શ્લોકમાં. શું કહે છે કે હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ જે આપણે આગળ જોઈએ, નિકૃષ્ટ શક્તિ ઉતરતી શક્તિ છે, પછી એક ચડિયાતી શક્તિ પણ છે. ભગવાન કહે છે ચડિયાતી શક્તિ, પરાશક્તિ પણ છે, જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે 24 કલાક સંઘર્ષ કરે છે અને એના સંસાધનોનો ઉપભોગ કરે છે. એટલે હવે મેટર, જે ભૌતિક વસ્તુ તો ભગવાનમાંથી આવે જ છે, તો સ્પિરિટ ક્યાંથી આવે છે, જીવ ક્યાંથી આવે, આત્મા ક્યાંથી આવે છે? તો ભગવાન કહે એ મારી શક્તિ છે. બરાબર, એ મારી ચડિયાતી શક્તિ છે, સંઘર્ષ કરે છે. આપણે શું કરીએ? 24 કલાક એ જ કરીએ ને, પૈસા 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 પૈસા. અને પૈસા કમાવા માટે શેનો યુઝ કરીએ છીએ? પંચમહાભૂતનો. અને આ બાકીના જે 3 તત્વો છે આનો જ ઉપયોગ કરીને આપણે શું કરીએ છીએ? પૈસા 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 પૈસા, મજા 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 મજા, સંઘર્ષ કરીએ છીએ. બરાબર. પણ આ બધી વસ્તુનું ઉદ્ગમ સ્થાન છે કૃષ્ણ છે. આગળ 10.8માં પણ ભગવાન કહે છે કે અહમ સર્વસ્ય પ્રભવો, બધાનું ઉત્પત્તિ સ્થાન હું છું, જાણી લેતું. બરાબર. એટલે ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે જે આપણે છે એ ભગવાનની પરાશક્તિમાં આવીએ છીએ. મતલબ આપણે શ્રેષ્ઠ શક્તિ છીએ. શ્રેષ્ઠ શક્તિ છીએ, પણ આ ભૌતિક પ્રકૃતિ જે નિકૃષ્ટ જે શક્તિ છે એમની સાથે સંઘર્ષ કરવાના કારણે આપણું જ્ઞાન છે ઢંકાઈ જાય છે. બરાબર. એટલે આ જે શ્રેષ્ઠ શક્તિ છે, જે પરાશક્તિ, જીવ સિવાય અહીંયા કઈ ગતિમાન થઈ ના શકે. ભગવાન બહુ ક્લિયરલી કહે છે. શ્રેષ્ઠ શક્તિ શું કામ કહે છે જીવને? કારણ કે આ શરીરની અંદર પંચમહાભૂતો છે, પણ જો જીવ નથી તો આ શરીરનો વિકાસ નહીં થાય ને. બરાબર. સેમ વે આ ભૌતિક જગતમાં જે કઈ છે એમાં પરમાત્મા સ્વરૂપે કૃષ્ણજી બિરાજમાન છે, એટલે એ બધી વસ્તુનો વિકાસ થાય છે. પછી એ પશુ હોય, પક્ષીઓ હોય, વૃક્ષો હોય, ગમે તે, ભગવાન એમાં બિરાજમાન છે. ઇવન મેટર પણ ભગવાનમાંથી આવે છે, એમાં પણ ભગવાન બિરાજે છે. બરાબર. પ્રહલાદ મહારાજે કીધું હતું ને કે સ્તંભમાં છે, બરાબર, વિષ્ણુ, તો કે બરાબર હિરણ્યકશ્યપુ કહે છે કે આમ કહેવાય કે આ જે સ્તંભ છે સિમેન્ટનો અથવા લોખંડનો, વોટેવર, પથ્થરનો, એમાં છે કૃષ્ણ તારા? તો કે હા, એમાંય છે. ભગવાનને આવવું પડે છે. એટલે ભક્તો તો મેટરમાં ભગવાનના દર્શન કરે છે, જીવમાં તો કરે જ છે, પણ મેટર ભૌતિક વસ્તુમાં ભગવાનના દર્શન કરે છે. એટલે કહેવાનો મતલબ આપણે ભગવાનની શક્તિ છીએ, તો શક્તિ અને શક્તિમાન બે અલગ અલગ હોવા જોઈએ. એટલે જીવ કદી સ્વતંત્ર હોતો નથી, ભગવાનની અંડરમાં છે. એટલે જે લોકો એમ કહે છે કે આપણે સ્વતંત્ર છીએ અને આપણે જ ભગવાન છીએ, તો એ આ શ્લોક ઉપરથી એને જ્ઞાન લેવું જોઈએ. સેમ શ્રીમદ ભાગવતમના 10મા સ્કંદમાં સુખદેવ ગોસ્વામી બહુ ક્લિયરલી લખે છે જીવ અને ભગવાન વચ્ચેનો જે ડિફરન્સ છે. સેમ વસ્તુ સમજાવે છે કે આપણે ભગવાનની અંડરમાં છીએ. બરાબર. ભગવાન છે એ નિયંતા છે. બરાબર. ઘણા અદ્વૈતવાદીઓ હોય એવું માને કે ઈશ્વર અને જીવ સમાન છે. અદ્વૈતવાદી તમને હવે તો ખ્યાલ જ છે બધાને, માયાવાદીઓ એવું માને કે જીવ અને ઈશ્વર છે એ બંને એક છે. પણ એક્ઝેક્ટલી બધાને ગેરમાર્ગે દોરે છે, ખોટા રસ્તે દોરે છે. કારણ કે ભગવાન બહુ ક્લિયરલી કહે છે. બરાબર. આપણે આપણા મિથ્યા અહંકારના કારણે આપણે એવું માનીએ છીએ કે આપણે એને ભગવાન સમાન છીએ અને હું જ છું, જે કઈ છે હું છું, બધું મારું છે. બરાબર. પણ જે ભગવાનનો ભક્ત છે એ તો ક્લિયરલી કહે છે કે નહીં, મારું કઈ નથી, હું તો ભગવાનનો દાસ છું. બરાબર. તો સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જાણ. અહીંયા વિનાશ રૂપે કહી દે છે. એટલે ઘણાને એમ થાય કે ભાઈ વિષ્ણુ તો ખાલી સર્જન અથવા પાલન કરતા છે, પણ અહીંયા તો ક્લિયરલી કહે છે કૃષ્ણજી, બરાબર, કે વિનાશ રૂપ હોય કે ઉત્પત્તિ કરવાનું હોય, બધું એનો કહેવાય કે એનું ઉદ્ગમ સ્થાન છે હું છું, ક્લિયરલી. બરાબર. તો ભૌતિક જગત તો ઠીક છે, પણ ભગવાન એમ કે છે કે આધ્યાત્મિક જગત હોય ને, આપણે ગોલોક ચાર્ટ જોયું તો લેવલ 1માં, અને ફરીથી આપણે લેવલ 2માં પણ સમય રહેશે ને આપણે એક વખત ફરીથી ગોલોક ચાર્ટ લઈશું. બરાબર. તો આધ્યાત્મિક જગત ઇવન છે એ ભગવાન કે એનું ઉત્પત્તિનું સ્થાન પણ હું છું. બરાબર. ભૌતિક જગત નહીં, આધ્યાત્મિક જગત પણ. જે કઈ તમે જળ જોવો છો, જે કઈ તમે ચેતન જોવો છો, બધું મારા તરફથી આવે છે. બરાબર. કઈ મારા સિવાય ઉપર કોઈ નથી. આના પછીનો શ્લોક આવશે, ભગવાન બહુ ક્લિયરલી કહે છે. ભગવાન અમુક જગ્યાએ બહુ ક્લિયરલી સ્ટેટમેન્ટ આપે છે ને, એટલે ઘણા બધાના થોડો પેટમાં દુખાવો પણ ઉપડતો હોય છે ભગવદ ગીતા વાંચીને. બરાબર. એટલે કહેવાનો મતલબ કે ભગવાનની આ બે શક્તિઓ છે, પરાશક્તિ, અપરાશક્તિ, અને બધું આમાંથી જ આવે છે. જળ હોય, ચેતન હોય કે ગમે તે હોય. બરાબર. અને જીવાત્મા શું કરે છે? બરાબર. મકાન બનાવે, કારખાનું બનાવે, ફેક્ટરી બનાવે. બરાબર. પણ એ બધું અલ્ટિમેટલી ભગવાનના જે પંચમહાભૂત છે એનો ઉપયોગ કરીને કરે છે.
બરાબર. જીવાત્મા ક્યારે શૂન્યમાંથી સર્જન કરી નથી શકતું. ક્લિયરલી શૂન્યમાંથી સર્જન કરવું એ શક્ય જ નથી. જે કઈ છે ભગવાનનું વાપરીને તમે કરવાના છો. બરાબર. પછી 7મા શ્લોકમાં શું કહે છે? હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. બરાબર. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલો રહે છે તેવી રીતે સર્વ કઈ મારા આધારે રહે છે. મત પરતરમ ન અન્યત. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આવા બધા સ્ટેટમેન્ટ ભગવાન ક્લિયરલી ભગવદ ગીતામાં બહુ બધા જગ્યાએ આપે ને, એટલે કહેવાય ઘણા બધાને પેટમાં ચૂક આવે અને કહેવાય કે પેટમાં દુખાવો ઉપડે. બરાબર. એટલે ઘણા બધા ભગવદ ગીતા વાંચે અને પછી પોતાનું ઈગો હર્ટ થાય. ઘણા બધા બીજા સંપ્રદાયોને પણ ફોલો કરતા હોય એટલે પોતાનું એક અહમ ગવાતો હોય એટલે ભગવદ ગીતાને ફોલો ના કરે. ઇવન ઘણા બધા બીજા સંપ્રદાય વાળા છે એ પણ ભગવદ ગીતા ને વાંચે પછી એના અમુક શ્લોકને હાઇડ કરે અથવા તો અમુક શ્લોકોનું ટ્રાન્સલેશન છે એ પોતાના કહેવાય બુદ્ધિ મુજબ કરે, એને ફાયદો થાય એ રીતના કરે. પણ આપણા શિલા પ્રભુપાદજી છે એ ભગવાન એક્ઝેક્ટલી જે કહેવા માંગે છે એ જ બધા શબ્દો લખે છે એક્ઝેક્ટલી. બરાબર. એટલે ઘણા બધાને થોડી તકલીફ થાય છે. બરાબર. તો કહેવાનો મતલબ બધું મટીરિયલ વર્લ્ડ હોય કે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ હોય, આધ્યાત્મિક જગત હોય કે ભૌતિક જગત હોય, બધું છે એ કૃષ્ણમાંથી આવે છે. અહીં બાજુમાં માળા છે તો અહીંયા ઘણા બધા માતાજીઓ છે, તમને બધાને ખબર હશે કે માળામાં બધા મોતીઓ છે એક સુંદર મજાને અમે લાઈનમાં ગોઠવાયેલા હોય છે. તો એની એ બધા મોતીમાં એક વસ્તુ કોમન છે, દોરો છે. દોરા વગર અથવા તો દોરો છે, વાયર છે, વોટેવર, પણ એક વસ્તુ કોમન છે જેનાથી મોતી છે એ યોગ્ય જગ્યાએ ગોઠવાયેલા છે. બરાબર. હવે ઘણા એમ કે દોરો દેખાતો નથી, એમ દોરો છે જ નહીં. સેમ વે ભૌતિક જગતમાં એવું કે ભગવાન જેવું કઈ છે જ નહીં. બરાબર. તો આ સૂર્ય ચંદ્રની ગતિ કોણ મેનેજ કરે છે? બરાબર. એકબીજા અથડાતા નથી, કોણ જોવે છે? ગુરુત્વાકર્ષણ મેનેજ કોણ કરે છે? બધી વસ્તુનો વિકાસ કોણ કરે છે? સમુદ્ર કિનારે બરાબર એકદમ ખારું પાણી હોય છતાં સમુદ્ર કિનારાથી દૂર અને 50 ફૂટ 20 ફૂટ 30 ફૂટ 40 ફૂટ ઊંચે એ નારિયેળની અંદર મીઠું પાણી કોણ ભરવા જાય છે? કોણ છે એ ભગવાન છે, શ્રી કૃષ્ણ છે. કે છે કે બધું મારામાંથી આવે છે, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ સત્ય નથી. બરાબર. ઘણા બધાને ડાઉટ હોય કે કૃષ્ણજી જ ભગવાન છે, શિવજી ભગવાન નથી, બ્રહ્માજી ભગવાન નથી. શિવજી પોતે કહે છે કે ભગવાન કૃષ્ણ છે, બ્રહ્માજી પોતે કહે છે ભગવાન કૃષ્ણ છે, પણ છતાં આપણે અલગ અલગ સંપ્રદાયો અને અલગ અલગ દેવી દેવતાઓ ફોલો કરતા હોઈએ તો આપણે 3 ગુણોથી મોહિત થયેલા છે. ભગવાન આપણને આગળ કહે છે કે એ જીવ છે 3 ગુણોથી મોહિત છે એટલે અવિનાશી અને ગુણાતીત એવા મને જાણતું નથી જાણતા. ભગવદ ગીતા ઘણા બધા વાંચે છતાં નથી ઓળખી શકતા. બરાબર. ભગવાન તો બહુ ક્લિયર સ્ટેટમેન્ટ આપે છે, ઘણી બધી જગ્યાએ ક્લિયર સ્ટેટમેન્ટ આવે છે. બરાબર. બ્રહ્મ સંહિતામાં ભગવાન કહે છે ને ઈશ્વર પરમ કૃષ્ણ. સેમ શ્વેતાસર ઉપનિષદ છે એમાં સેમ વસ્તુ લખે છે. બરાબર. કે ભૌતિક જગતના જે બ્રહ્માંડ છે એની અંદર જે બ્રહ્માજી છે એનાથી પણ એક પરમ તત્વ છે આગળ. બરાબર. અને એમાં એક શબ્દ આવે છે અરૂપમ. એટલે માયાવાદીઓ હોય ને એ અરૂપમ શબ્દને પકડી લે છે. અરૂપમ એમ કે ભગવાનનું કોઈ રૂપ નથી. નહીં, અરૂપનો મતલબ અરૂપમનો મતલબ છે દિવ્ય, સત ચિત્ત અને આનંદ જે રૂપ છે. બરાબર. એ લખે છે. બરાબર. શિલા પ્રભુપાદજી બહુ ક્લિયરલી કહે છે. પછી આગળ વધીએ તો હવે ભગવાનને કઈ રીતના યાદ રાખવા, કઈ રીતના આપણે ભગવાનને સતત યાદ કરી શકીએ. મંદિરમાં હોય તો ઠાકોરજીને આપણે સામે હોય તો આપણે એના દર્શન કરીએ અને ઠાકોરજી આપને યાદ રહીએ, માતા રાધા માતાજી આપને યાદ રહે. બરાબર છે. તો મંદિરની બહાર નીકળીએ પછી કઈ રીતના યાદ કરવા? સર્વવ્યાપી ભગવાન કેવી રીતના છે? આપણે એમ કહીએ ભગવાન સર્વવ્યાપી છે, કઈ રીતના છે? હવે ભગવાન કહે છે કે પાણીમાં હું સ્વાદ છું. પાણીનો સ્વાદ કેવો હોય? ખાટો, મીઠો, તુરો, તીખો કેવો હોય? તો પાણીનો સ્વાદ કોને ખબર પડે? ખૂબ તરસાવે, ખૂબ તરસાવે. નિર્જળા એકાદશી એક દિવસ તમે કરી જોજો નિર્જળા, અને પછી તમને બીજા દિવસે જયારે પારણા કરવાના હોય અને ત્યારે તમને જે પાણીનો એક ગ્લાસ મળે અને એનો જે ટેસ્ટ છે ત્યારે તમને ખબર પડે કે આ તો અમૃત છે. બરાબર. તો પાણીમાં જે સ્વાદ છે કૃષ્ણજી કે હું છું. તો આવી જયારે આપણને ભગવાન પ્રત્યેની તરસ લાગે, ભક્તિ કરવાની આવી જયારે તરસ લાગે ને ત્યારે એ જે અમૃતનું આસ્વાદન આપણે કરી શકીએ. હજી આપણે એટલી બધાને તરસ નથી. આપણે તો બધા ભૌતિક જગતમાં છુપાયા કહેવાય ને લેપાયેલા છીએ. આપણે એટલી તરસ નથી. પણ જયારે આપણે ભક્તિની નિર્જળા કરીશું ને અને જયારે આપણે ભગવાનની જે તરસ લાગશે ને ત્યારે આપણને ખબર પડે છે ખરેખર ભક્તિનું જે અમૃત છે એ શું છે. સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ હું છું. પ્રભાસ્મી શશી સૂર્ય. ભગવાન કહે છે સૂર્ય અને ચંદ્ર. સૂર્યદેવ સૂર્યલોકમાં છે છતાં એની શક્તિના કારણે એ જે એનો જે પ્રકાશ છે એ સર્વવ્યાપક છે. તો સેમ વે કૃષ્ણજી છે એના ધામમાં છે
બરાબર. તો કહેવાનો મતલબ એ છે કે સૂર્ય ઘણા બધા એમ કે ભાઈ આ જે અત્યારના ખાસ તો સાયન્ટિસ્ટો એવું કે સૂર્યનો જે પ્રકાશ છે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ, વોઇસ ક્લિયર છે ને જિગ્નેશ દરબારજી? હવે બરાબર. જી પ્રભુજી. વચ્ચે બ્રેક થતો હતો ને? ઓકે. તો હા. સૂર્યચંદ્રનો પ્રકાશ અત્યારના સાયન્ટિસ્ટ એમ કે ભાઈ ન્યુક્લિયર ફ્યુઝન થયું ને એટલે કહેવાય કે ત્યાંથી સૂર્યપ્રકાશ આવે છે. ન્યુક્લિયર ફ્યુઝન એવો શબ્દ વાપરે સાયન્ટિસ્ટો, એક જાતનો બ્લાસ્ટ કહેવાય એને. બરાબર. તો સૂર્ય ગ્રહ ઉપર ન્યુક્લિયર ફ્યુઝન કોણ કરવા ગયા હતા? તમારા પિતાજી કરવા ગયા હતા? આપણે સાયન્ટિસ્ટોને પ્રશ્ન કરીએ ત્યાં ન્યુક્લિયર ફ્યુઝન કરવા કોણ ગયું હતું? ત્યાંથી પ્રકાશ આવવાનું ચાલુ થયું ન્યુક્લિયર ફ્યુઝન. ક્યારે થયું એની તારીખ કઈ આપણે પૂછીએ એમને, તારીખ કઈ એ ખબર નથી, કોણે કર્યું એ ખબર નથી, પણ આવું થયું. માનવા તૈયાર નથી. ભગવાન એ કહે છે સૂર્યચંદ્રનો પ્રકાશ શું છે એ નહીં. આમને તો એમનો પોતાના તુક્કા લડાવવાના છે સાયન્ટિસ્ટોને. બરાબર. પછી શું કે છે કે વૈદિક મંત્રોમાં ઓમકાર શું છે? તમે જયારે મંદિરની બહાર નીકળો ને જ્યારે સૂર્યપ્રકાશ જોવો ને ત્યારે તમને યાદ આવવું જોઈએ કે નહીં કૃષ્ણજીનો કહેવાય કે એમનું સર્વવ્યાપી સ્વરૂપ છે. ચંદ્રનો પ્રકાશ ભગવાનનું સર્વવ્યાપી સ્વરૂપ છે. પાણી પીવો તો યાદ આવવું જોઈએ કે નહીં આ સ્વાદ આવે છે કૃષ્ણજી છે. આ રીતના ભગવાનનું સતતમ ચિંતન, બરાબર, સતત તમે ચિંતન કરી શકો. વૈદિક મંત્રોમાં ઓમકાર છે. ઘણા બધા એમ કે વેદોમાં કૃષ્ણજીનો કોઈ ઉલ્લેખ નથી. તો ભગવાન એમ કે છે કે વેદોની અંદર જેટલા મંત્રોની શરૂઆત થાય ઓમ થી શરૂઆત થાય છે. તો એ ઓમ છે. ભગવાન કે હું છું, એ મારું શબ્દ સ્વરૂપ છે. ભગવાન એવું નથી કહેતા કે ઓમ એ મારું નિરાકાર સ્વરૂપ છે, એવું નથી કહેતા. ભગવાન કે છે એ મારું શબ્દ સ્વરૂપ છે, એ હું છું. કોણ છે હું? એટલે કૃષ્ણજી છે. ક્લિયરલી કે છે, એવું ક્યાંય શબ્દ નથી ભગવાન વાપરતા કે નિરાકાર છે. ભગવાન એવું નથી કહેતા કે હું નિરાકાર છું. અને છેલ્લે શું કે છે કે આકાશમાં હું શબ્દ છું. આકાશમાં શબ્દ એટલે આપણા બધાનું આ જે કઈ કોમ્યુનિકેશન થાય છે, હું અત્યારે બોલું છું, તમે સાંભળી શકો છો. કઈ રીતના? આ જે આકાશ છે એની અંદર જે ધ્વનિ તરંગો છે એ જે બધા તરંગો કહેવાય એક જગ્યાએથી બીજી જગ્યાએ કેચઅપ થાય અને તમને મારો અવાજ સાંભળવા મળે છે. બરાબર. બાય એર, બરાબર, હવા દ્વારા આ બધું થાય છે. ઇવન તમે ઘરમાં એક વ્યક્તિ બોલે બીજી વ્યક્તિ સાંભળે, શું કામ સાંભળી શકે? વચ્ચે જે આકાશ છે એમાં જે તરંગો છે એના કારણે તમે સાંભળી શકો છો. તો એ ભગવાન કેવું છે. બરાબર. જો એ બંધ થઈ જાય તો આપણી બધી ટેકનોલોજી ઠપ થઈ જાય, બધું બંધ. બરાબર. પછી છેલ્લે કે છે મનુષ્યોમાં સામર્થ્ય હું છું, પુરુષમ ઋષુ. બરાબર. તો સામર્થ્ય ઘણા બધા એમ થાય કે હું ખૂબ બળવાન છું, હું તો ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું કલેક્ટર છું, હું આઈપીએસ છું, આઈએએસ છું, હું ક્રિકેટર છું, હું તો કહેવાય બહુ મોટો પોપ્યુલર ફિલ્મ સ્ટાર છું. બરાબર. વોટ એવર, કઈ પણ સામર્થ્ય. તો ભગવાન કે જે સામર્થ્ય છે એ મારા મહાકલા છે, હું બહુ જ્ઞાની છું. ત્યારે આ શ્લોક આપણને ઘમંડ ઓછો થાય. કારણ કે ઓરિજિનલ સોર્સ કૃષ્ણજી છે. હું પૃથ્વીની આદ્ય સુગંધ છું. પૃથ્વીની આદ્ય પડે ને ત્યારે પૃથ્વીમાંથી ખૂબ સુંદર સુગંધ આવે. સુગંધ કોણ લાવે છે? ત્યાંથી કૃષ્ણજી કે હું છું. અને એ જ પૃથ્વીની જે સુગંધ છે ને એ પૃથ્વીમાં જે પછી ઉગતું હોય, પછી એમાં ગુલાબ ઉગે, સનફ્લાવર ઉગે, ચંદન, ચમેલી જે કઈ ઉગે, એ જ સુગંધનું કન્વર્ટેડ રૂપ આપણને મળે છે. ગુલાબની અંદર એટલી સુંદર સુગંધ ક્યાંથી આવે છે? અલ્ટિમેટલી પૃથ્વીમાંથી આવે છે. એ સુગંધનું કન્વર્ટેડ રૂપ છે. તો પૃથ્વીની આદ્ય સુગંધ જ કૃષ્ણ છે. તો એનો મતલબ કે બાકી બધી જે સુગંધ છે એનો સોર્સ છે પૃથ્વીની સુગંધ છે. તથા અગ્નિની ઉષ્ણતા હું છું. તમે અગ્નિ પાસે જાઓ અને એ જે ગરમી લાગે છે એ ભગવાન કે ઉષ્ણતા હું છું. અગ્નિ વિના તમે કાંઈ ના કરી શકો. બધા કારખાના બંધ થઈ જાય, ફેક્ટરીઓ બંધ થઈ જાય, ઉદ્યોગો બંધ થઈ જાય, ઇવન આપણા ઘરની અંદર રસોઈ જે છે ને રસોડું એ પણ બંધ થઈ જાય, બધું બંધ થઈ જાય અગ્નિ વગર. અને અગ્નિ વગર તો આપણે પચાવી પણ ના શકીએ. આપણી જે જઠરાગ્નિ છે ને એ પણ એક અગ્નિ છે, એના પર ખોરાક ના પચાવી શકીએ. એટલે ભગવાન કે છે કે બહુ બધું કહેવાય હવા ના કરવી, નહીતર હમણાં અગ્નિ બંધ કરી દઈશ ને તું ડોક્ટર બદલાવતો ફરીશ, ડોક્ટરો પકડી નહીં શકે કેમ તારું પાચન નથી થતું. બરાબર. અલગ અલગ પ્રકારના ટોનિક તને આપતો રહેશે બધા ડોક્ટર, પણ તને ફરક નહીં પડે. હું જીવ માત્રનું જીવન છું. ભગવાન કે જો જિંદગી જ ક્રિએટ કૃષ્ણ છે. ઘણા બધા બહુ લાઇવલી હોય, બરાબર, રોકિંગ હોય જીવન. તો ભગવાન કે જીવન જ હોય. કારણ કે આપણું શરીર પંચમહાભૂતમાંથી તો બનેલું છે. તો જે જળ શરીર છે, બરાબર, એની એક સમય મર્યાદા છે. તો ભગવાન કે હું છું તપસ્વીઓનું તપ હું છું. ઘણા બધા ઘોર તપ કરે, ઘોર સિદ્ધિ કરે, બરાબર. પછી સમાજમાં પાછા આવે અને કેવા અલગ અલગ ચમત્કારો બતાવતા હોય આપણને, તો એને ઘમંડ આવી જાય. બરાબર. આ બધા મોટા તપસ્વી, ઘણા નાના નાના તપસ્વીઓ હોય, 3 મહિનો રહેતા હોય,
આખો 3 મહિનો રહીએ તો આમ 2 ફૂટ ઊંચા હાલે, પણ જવાબ ના દે. મોટા તપસ્વી હોય, ઘણા એના કરતા નાના તપસ્વી હોય, એકાદશીમાં નિર્જળા કરે. નિર્જળા કરે તો 2 ફૂટ ઊંચા હાલવા માંડે કે નિર્જળા કર્યું છે ભાઈ મેં તો. ભગવાન કહે છે કે હું છું તપસ્વીઓનો તપ, હું છું. તમે ઠંડી સહન કરો, ગરમી સહન કરો, એ બધું કૃષ્ણની કૃપા વગર થતું નથી. મર્સી ઓફ લોર્ડ કૃષ્ણ, એના વગર શક્ય નથી. હે પૃથ્વાપુત્ર, જાણી લે કે હું સર્વ જીવોનું આદિ બીજ છું. હવે ભગવાન ક્લિયરલી કહી દે છે કે તમારો હું પિતા છું. બરાબર, અહમ બીજ પ્રદ પિતા, હું તમારો પિતા છું. તો દરેક જીવ છે, બરાબર, દરેક જીવ, બરાબર, ખાલી હિન્દુ નહીં, ખાલી મુસ્લિમ નહીં, ખાલી ભારતીય નહીં, ખાલી અમેરિકન નહીં, દરેક જીવ, વનસ્પતિ, પશુ, પક્ષી, બધા જીવ છે, બરાબર, એ ભગવાન કે એનું આદિ બીજ હું છું. તો કૃષ્ણજીને કેટલા બાળકો છે? ઇનફાઇનાઇટ બાળકો છે, ઇનફાઇનાઇટ, અગણિત બાળકો છે, 84 લાખ યોનિઓ છે, બરાબર. એમાં અમુક ચર છે, અમુક અચર છે, બરાબર. ચર એટલે હાલતા ચાલતા બધા, અને અમુક અચર છે, વૃક્ષ ને છોડ ને બધું. તો 84 લાખ યોનિઓ છે, બધા કૃષ્ણજીના બાળકો છે, બરાબર. અને સેમ વૈદિક સાહિત્ય છે, એમાં પણ આ જ લખે છે કે આ બધી વસ્તુની ઉત્પત્તિ જેમાંથી થાય છે એ કૃષ્ણ છે. બધાનું મૂળ છે એ કૃષ્ણજી છે. કઠોપનિષદમાં સેમ આ રેફરન્સ આવે છે કે નિત્યો નિત્ય નામ, ચેતનસ્તો ચેતના નામ, કે નિત્યની અંદર નિત્ય કોઈ હોય તો એ કૃષ્ણ છે, ચેતનની અંદર કોઈ ચેતના છે તો એ કૃષ્ણ છે, બરાબર. પછી શું કહે છે આગળ કે બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું. બુદ્ધિ વગર આપણે કઈ ના કરી શકીએ, બરાબર છે. બુદ્ધિમાનોની બુદ્ધિ ભગવાન છે, બુદ્ધિ વગર કઈ ના. બુદ્ધિ હોય તો આપણે કૃષ્ણને સમજી શકીએ, બરાબર. બાકી આપણે સમજી શકીએ ને. હિરણ્યકશ્યપુ ને એમાં તો હું બહુ બુદ્ધિશાળી છું, ખૂબ બુદ્ધિશાળી છું, ખૂબ ઘોર તપ કરે છે, બ્રહ્માજીને પ્રગટ કરે છે, અને બ્રહ્માજી આવે છે અને એને તો કહું તો ભગવાનને ચેલેન્જ કરી દે છે, એને અંધારામાં રાખી દે છે, બરાબર. તો શું જનરલી કહેવાય નિયર ટુ અમરતા, મને અમર રહેવું હતું. થાય ઘરના ના થાય, દિવસમાં ના થાય, રાતમાં ના થાય. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. વોઇસ બરાબર આવે છે ને? બ્રેક થતો તો. હરે કૃષ્ણ, એકવાર હરે કૃષ્ણ કેજો. જાગો છો ને? હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. પ્રભુજી ડિસ્ટર્બન્સ આવે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાને મ્યુટ કરી દે પછી ડિસ્ટર્બન્સ નહીં આવે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. તો આગળ વધીએ આપણે. તો હિરણ્યકશ્યપુને એવું હતું કે ભાઈ 12 મહિનામાં મૃત્યુ ના થાય, દિવસે ના થાય, રાત્રે ના થાય, અસ્ત્રથી ના થાય, શસ્ત્રથી ના થાય, 84 લાખ યોનિઓમાંથી ના થાય. નરસિંહદેવ પ્રગટ થાય છે, ઘરની અંદર નહીં, ઘરની બહાર નહીં, કહેવાય ને ઓલો ઉમરો ચોખટ ત્યાં લઈને મારે છે, આકાશમાં નહીં, નીચે નહીં, અહીંયા કહેવાય ને એના પગ ઉપર રાખે છે, વચ્ચે લટકાવીને મારે છે, અસ્ત્ર અને શસ્ત્ર નહીં, નખથી મારે છે. જીવિત કે મૃત થી પણ હું ના મરવો જોઈએ, તો નખ છે જીવિતમાંય ના આવે, મૃતમાંય ના આવે, એનાથી મારે છે, બરાબર. એક મહિનો નહીં, પુરુષોત્તમ મારે છે. આવતા કારણ કે ઉપરનું માથું સિંહનું છે, નીચે ધડ છે એ નરનું છે, બરાબર. એકે યોનિઓમાં નથી આવતા. એટલે ભગવાન કે હું બુદ્ધિમાં તારો બાપ છું. ઓલાને એમ હતું કે લે મેં બધું કવર કરી લીધું, હું બહુ બુદ્ધિશાળી, હું બહુ બુદ્ધિશાળી, બધું કવર કરી લીધું, બરાબર. હવે કોણ મને મારશે? ભગવાન કે હું તારો બાપ છું બુદ્ધિમાં, બરાબર. સેમ વે રાવણ ને એવું હતું. રાવણ છે બ્રહ્માજીને સેમ, આ બધા બ્રહ્માજીને પ્રગટ કરે, બરાબર. બ્રહ્માજી માટે ખૂબ તપ કરે, કારણ કે ભગવાન આગળ કહે છે ને કે દેવી દેવતાઓ સકામ કર્મોના ફળ જલ્દી આપી દે છે, બ્રહ્માજીને પ્રગટ કરે. તો શું કહે છે રાવણ કે હું દેવોથી ના મરવું જોઈએ, ગંધર્વોથી ના મરવું જોઈએ, યક્ષોથી ના મરવું જોઈએ, બરાબર. મેં બધું કવર કરી લીધું, હું બુદ્ધિશાળી. રાવણ કે હું બુદ્ધિશાળી, બધું કવર કરી લીધું, કમ્પ્લીટ, હું બુદ્ધિમાન, બરાબર. પણ એ માણસ અને વાંદરાને ભૂલી જાય છે. હવે એક તુચ્છ કહેવાય, માણસ થોડા મને મારી છે, હું તો રાક્ષસોનો રાજા છું, રાવણ કે. માણસની કઈ શું મારી સામે શું વેલ્યુ? માણસ વાંદરાની એ કવર નથી કરતા. છેલ્લે શ્રીરામજી આવે છે મનુષ્ય સ્વરૂપે, વાંદરાઓને થઈ, વાંદરાઓનો સાથ લઈ અને રાવણને મારી નાખે છે, બરાબર. ભગવાન કેટલી આભા છે, બરાબર. અમુક સંતો મહાત્મા હોય છે, તો ભગવાન કે એ તેજ હું છું. અહીંયા તમે જો બધા અલગ અલગ છે, પાણીમાં શ્વાસ છે, બરાબર. તો અહીંયા આપણે 10મા શ્લોક સુધી કવર કર્યો. હજી આપણે આગળ વધીએ કે હું બળવાનોનું કામ તથા વાસના રહિત બળ છું.
ભગવાન એમ કે છે કે બળવાનું બળ તો હું છું, બરાબર, પણ કેવું બળ? કામ અને વાસના રહિતનું, બરાબર. ઘણા બધા બળવાનું બળ ઘણા પાસે હોય કે બાયસેપ બનાવી દીધા હોય જીમમાં જઈ જઈને, પણ પછી ખોટી જગ્યાએ બળ લગાડે, નાના માણસોને હેરાન કરે, માતાજીઓને હેરાન કરે, રેપ કરે, શોષણ કરે, બરાબર, બીજાનું શોષણ કરે. તો ભગવાન કે આવું બળ હું નથી, હું કામ તથા વાસના રહિતનું જે બળ છે, જે ક્ષત્રિયની અંદર જે બળ છે, જે બીજાને રક્ષણ આપે છે ને, મહારાણા પ્રતાપ, આવું જે બળ છે એ ભગવાન કે એ હું બળ છું, સ્પેસિફિક આપે છે. નહીતર ભવિષ્યમાં એમ કે ને કે ભાઈ ભગવાન તમે કીધું તું બળ હું છું, જો તમારું બળ છે આ બધા અમને હેરાન કરે છે. ભગવાન કે નહીં, એ બળ હું નથી, એ તો એના ગુણો સિલેક્ટ કરેલા છે ને એ મુજબ એ કર્મ કરે છે. હું તો બળવાનું બળ છું, કેવું? કામ વાસના રહિતનું હું બળ છું, સ્પેસિફિક કરે છે. પછી ભગવાન ક્લિયરલી કહે છે કે ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધનું જે જાતીય જીવન હોય ને એ હું છું. ધર્મ સિદ્ધાંત વિરુદ્ધનું જાતીય જીવન, સેક્સ લાઈફની વાત કરે છે ભગવાન, બરાબર. કે જનરલી જાતીય જીવન છે એ સંતાન ઉત્પત્તિ માટે છે, એના માટે છે. ગર્ભાધાન છે એ એક યજ્ઞ છે, એક યજ્ઞ છે, આપણા શાસ્ત્રમાં વર્ણેલું છે. તો જ્યારે આપણા જીવનમાં કોઈ આપણા આત્માને આમંત્રણ આપતા હોય, આવકારતા હોય, તો શાસ્ત્રમાં લખે છે કે એ દિવસે આપણે 16 માળા કરવી જોઈએ, 64 માળાઓ કરવી જોઈએ, સંત મહાત્મા ઋષિઓના આપણે આશીર્વાદ લેવા જોઈએ, ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ, પ્રાર્થના કરવી જોઈએ. ગર્ભાધાન સંસ્કાર વિશે આયુર્વેદમાં બહુ ડિટેલમાં લખે છે, બરાબર, આખી પ્રોસેસ લખે છે, બરાબર, બહુ ડિટેલમાં લખે છે. તો પ્રાર્થના કરવી જોઈએ, એક યજ્ઞ તરીકે એને લેવું જોઈએ, બરાબર. અને પછી જે આત્મા આવે છે એ સારી આત્મા આવે છે અને આપણને પણ મુક્તિ અપાવે છે. પણ અત્યારે તો કેવું છે, હનીમૂન કલ્ચર ચાલે છે, લેટ્સ ગો ગોવા, મોરેશિયસ, સ્વિટ્ઝરલેન્ડ, અને પછી ત્યાં કેવાય આત્માને આવકારે, બરાબર, આવે આત્મા, પછી કેવું આવે, ભૂત પ્રેત જેવા બાળકો આવે, પછી એમ કે ક્યાં જન્મનો બદલો લે છે આ સંતાનો, કઈ ખબર નથી પડતી ક્યાં જન્મનો મારી રે, આને કયા જન્મનું વેર હશે, બરાબર, કઈ ખબર નથી પડતી. પણ તમે કેવાય યજ્ઞ કર્યો હતો, ગર્ભાધાન યજ્ઞ, સંતોના આશીર્વાદ લીધા હતા, ભગવદ ગીતાનું પઠન કર્યું હતું તમે જયારે પ્રેગ્નન્ટ હતા ત્યારે, ભાગવતમ વાંચેલું હતું ક્યારે, કે પછી સાસ બહુની સિરિયલો જ જોઈ હતી? તો જે આત્મા આવશે એવી આત્મા આવવાની છે, એમાં કઈ નવીન નથી. આપણે જેવું કરીએ છીએ એવું આપણે આગળ મળવાનું છે. ભગવાન કહે છે ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધનું ના હોય ને એવું જાતીય જીવન હું છું, બહુ ક્લિયરલી કહે છે. પણ અત્યારે તો કેવું, ભ્રૂણ હત્યા, મિસ કરાવી દેવું, બાબો કહેવાય કે બાબો છે કે બેબી, અમને તો ડોક્ટરો બધાના ડોક્ટરો છે ખ્યાલ હશે, બાબો છે કે બેબી ચેક કરાવે. હેવી ડ્યુટી કર્મ છે, હેવી ડ્યુટી. એમાંથી તો છૂટવું અનંત જન્મો સુધી અઘરું છે. એ જે કર્મ છે અનંત જન્મો સુધી, એમાંથી બહાર તમે નીકળી ના શકો. બાબુ બેબી તમે ચેક કરાવો અને બેબી અંદર હોય અને ભ્રૂણ હત્યા થઈ જાય, બરાબર, અનંત જન્મો તમારે સબડવું પડે, નરકની અંદર યાતનાઓ ભોગવવી પડે, ખૂબ અઘરું છે. તો ભગવાન કહે છે તું જાણી લે કે સર્વ ભાવ, પછી સત્વગુણી હોય, રજોગુણી હોય, તમોગુણી હોય, બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વકાય છું પરંતુ સ્વતંત્ર જ છું. ભગવાન કહે છે સત્વગુણી હોય, રજોગુણી હોય, બધા મારામાંથી આવે છે. અચ્છા, તો ભગવાન તમે પણ એમાં આવતા હશો ને? નહીં, હું સ્વતંત્ર જ છું. ભગવાન કહે છે હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. ભગવાન ક્લિયરલી કહે છે. અહીંયા આપણે 3 શબ્દો સમજવા જોઈએ. એક તો ગુણાધીન. તો ગુણાધીન એટલે આપણે બધા આવી, આપણે બધા માયાની અંદરમાં છે, 3 ગુણોની અંદરમાં આપણે બધા કામ કરીએ છીએ. અને બીજો શબ્દ છે ગુણાતીત. ગુણાતીત એટલે જે ગુણોથી પરે થઈ ગયા છે, જે શુદ્ધ ભક્ત છે, બરાબર. શિલા પ્રભુપાદજી છે ગુણોથી પરે, શિવજી છે, બ્રહ્માજી છે, આ બધા ગુણોથી પરે. શિવજી છે ગુણોથી, આમ ભલે તમો ગુણના અધિષ્ઠાતા દેવ શિવજી કહેવાય, પણ શિવજી તમો ગુણી નથી. તમો ગુણના માણસોને મેનેજ કરવા માટે શિવજી આવે છે, પોતે તમો ગુણી નથી. ઘણા બધા કહેવાય બિસ્ટોલ પીતા હોય, સિગરેટ, મોટી સિગારો હોય, આવા બધા ફોટા મહાશિવરાત્રીમાં મૂકતા હોય છે. શિવજી તમોગુણીના અધિષ્ઠાતા દેવ છે, પોતે તમોગુણી નથી, એ તો ગુણાતીત છે. અને ત્રીજો શબ્દ આવે ગુણાધીશ. ગુણાધીશ છે એ એટલે સ્વતંત્ર છે, જે આ 3 ગુણોના જે માલિક છે ને એ ગુણાધીશ છે, એ કૃષ્ણ છે, બરાબર. તો જે પ્રકૃતિ છે એ ભગવાનને આધીન નથી, બરાબર. ભગવાન નથી, સોરી, પ્રકૃતિના આધીન ભગવાન નથી, પણ પ્રકૃતિ છે એ ભગવાનને આધીન છે. અને જે પ્રકૃતિ 3 ગુણો છે એ જ ત્રિગુણી માયા છે, કે જેમાં આપણે જો બાજુનો ફોટો છે, 3 માયા છે, આપણને આ રીતના નચાવે છે. આપણે આની બહાર નીકળી શકતા નથી. શું કામ બહાર નથી નીકળી શકતા? કારણ કે એના માલિકનો આપણે એપ્રોચ નથી કરતા. ઉપર એના માલિક છે પણ આપણે એનો એપ્રોચ નથી કરતા. આપણે તો આ જે 3 ગુણો છે જેમ કે છે એમ કરીએ છીએ, માલિકને એપ્રોચ નથી કરતા. રાજ્યના કાયદા હોય, પ્રભુપાદજી લખે છે ઉદાહરણમાં કે રાજ્યના જે કાયદાઓ હોય ને એ જે રાજાને લાગુ ના પડે, એ બીજા માટે કાયદાઓ હોય. સેમ વે
અહીંયા જે ગુણો 3 ગુણો છે એ રાજા શ્રી કૃષ્ણને લાગુ ના પડે, આપણને લાગુ પડે. પણ તમે રાજાનો એપ્રોચ કરો તમને છૂટછાટ મળે ને, કારણ કે કાયદા એને બનાવેલા છે. તો સેમ વે બરાબર ભગવાનનો એપ્રોચ કરો તો આપણને છૂટછાટ મળે. બરાબર. પછી શું કે છે કે 3 ગુણો સત્વ રજ અને તમ દ્વારા મોહ પામેલું આ જગત સર્વ ગુણાતીત. બરાબર. જગત એ ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. નામી નાવી જાનાતી. બરાબર. મને જાણતું નથી. શું કામ? તો કે 3 ગુણોથી આપણે કવર થઈ ગયા છે. 3 ગુણો વિશે 14મા ચેપ્ટરમાં આપણે ડિટેલમાં જોઈશું. તમે બધા લેવલ 1 કરેલા છો, તમને બધાને ખ્યાલ છે. બરાબર. કે આપણા અને ભગવાન વચ્ચે સત્વ રજ અને તમ 3 ગુણો છે. અને ચોથો પડદો છે યોગ માયાનો પડદો. બરાબર. યોગ માયા એટલે પેલો તમો ગુણ, પછી રજો ગુણ, પછી સત્વ ગુણ અને પછી યોગ માયાનો પડદો. આવી રીતના 4 પડદા છે. બરાબર. તો ઘણા ખૂબ મહેનત કરે બરાબર તો કદાચ 3 ગુણેથી કહેવાય પરે થઈ જાય, પણ યોગ માયાનો જે ચોથો જે પડદો છે એ ભગવાન ખાલી ભક્તો માટે ઓપન કરે છે ઓનલી. એટલે નિરાકારવાદીઓ છે કદાચ બહુ મહેનત કરે. જો કે આ 3 ગુણો જે છે એ ભગવાન હમણાં આગળ કહે છે બરાબર, દેવી એસાન ગુણમય મમ માયા દુરિતયા, કે મારી માયાને કહેવાય મારી પરમિશન વગર એમાંથી બહાર નીકળવું અઘરું છે. બરાબર. પણ છતાંય કહેવાય ભગવાનને થોડું શરણે જઈને એમાંથી 3 ગુણોથી પરે થઈ જાય. પણ જો ભક્તિ ના કરે અને એ યોગ માયા સુધી પહોંચે એટલે તેને કહેવાય પ્રકાશનું દર્શન થાય. એટલે એમ કે ભાઈ નિરાકાર નિરાકાર નિરાકાર, ભાઈઓ ત્યાં ખાલી પ્રકાશ જ છે, બીજું કઈ નથી. અદ્વૈત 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 બધું એક છે. તમે અને હું એક છો, આત્મા અને પરમાત્મા એક છે, ત્યાં બીજું કઈ છે નહીં. પણ એક પડદો રહી ગયો હતો જે ભક્તિથી ખુલે. ભક્તિ કરતા નથી એટલે ભગવાન કહે છે કે યોગ માયા સમાવૃત. હમણાં આગળ કહે છે કે હું મારી પોતાની જાતને ભક્તોની સામે પ્રગટ કરું છું, બાકી કોઈની સામે હું પ્રગટ કરતો નથી. આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવું પડે. 3 ગુણોથી આપણે બધા કહેવાય કે બંધાયેલા છીએ. આપણે જોયું હતું 4 પ્રકારના વર્ણ. બરાબર. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર બધામાં અલગ અલગ ગુણો છે. બ્રાહ્મણ છે તો સત્વ ગુણ છે. બરાબર. ક્ષત્રિયમાં રજો ગુણ આવે, વૈશ્યમાં રજ અને તમ આવે, અને શુદ્રની અંદર તમો ગુણ આવે. તો આપણે બધા આ જે 3 ગુણો છે એનાથી બંધાયેલા છે. પણ આપણે એ જાણતા નથી કે આ વસ્તુ થાય નથી, આ પરમેનન્ટ નથી. કારણ કે આ શરીર છે નાશવંત છે. બરાબર. તો આ જન્મમાં કદાચ આપણે બ્રાહ્મણ છીએ, આવતા જન્મમાં આપણે કર્મ મુજબ શુદ્ર વૈશ્ય હોઈ શકીએ. આ પરમેનન્ટ નથી. પણ આપણે તો ગુણોથી બંધાયેલા છીએ. એટલે આપણે એવું માનીએ છીએ કે હું તો સ્ત્રી છું, હું પુરુષ છું, હું અમેરિકન છું, હું ભારતીય છું, હું ગોરો છું, હું કાળો છું. બરાબર. હું રશિયન છું, હિન્દુ છું, મુસ્લિમ છું. કારણ કે આપણે તો 3 ગુણોથી મોહિત થયેલા છીએ. આપણે આપણી પોતાને જાણતા નથી. એટલે ભગવાન કહે છે કે ગુણાતીત અવિનાશી એવા મને તો તમે ક્યાંથી જાણવાના છો? આપણે બધા કૃષ્ણને ભૂલી ગયા છીએ. બરાબર. હવે ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. દેવી યશામ ગુણમયી મમ માયા દુરત્યા મામે વય પ્રપદ્યન્તે માયા મેતામ તરત્યે. કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી જે મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે ને તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. બરાબર. કારણ કે એના માયાના માલિક છે એ કૃષ્ણ છે. બરાબર. ભગવાન કે ખૂબ કઠિન છે, ખૂબ કઠિન છે. તો ભગવાન સોલ્યુશન શું? તો ભગવાન સોલ્યુશન આગળ આપે છે. પ્રપદ્યન્તે. પ્રપદ્યન્તે પ્રોસેસ છે. ધીમે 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 જળ અર્પણ કરો, ભોગ લગાવો તો એ પ્રોસેસ થાય અને ધીમે ધીમે તમે શરણે જઈ શકો. બરાબર. તો ભગવાન આ સોલ્યુશન આપે છે. કારણ કે ભગવાન કૃષ્ણ છે ગુણાધીશ છે. ગુણાધીશ છે. માયા એની અંડરમાં છે અને માયાના એ માલિક છે. તો જે ચોથો પડદો છે, 4 પડદા છે. ભગવાનના શરણે જાઓ 4 તમો ગુણ નીકળી જાય, રજો ગુણ નીકળી જાય, સત્વ ગુણ પણ નીકળી જાય. એનાથી પરે જઈ અને તમે યોગમાં શુદ્ધ સત્વમાં તમે સ્થાપિત થાવ. શુદ્ધ સત્વમાં, શુદ્ધ સત્વ પછી તમે યોગ માયાનો પડદો પણ હટી જાય. ભગવાન કે મારી માયા તો જોરદાર છે. બરાબર. તો ભગવાનની શક્તિઓ છે એ બધી અનંત શક્તિઓ છે. આપણે આ ચેપ્ટરમાં અત્યાર સુધી આપણે જોઈએ. અને ગુણ શબ્દનો બીજો અર્થ થાય દોરડું. બરાબર. તો હવે આપણે બધા આ દોરડાથી બંધાયેલા છીએ. તો આપણને જે છોડવા વાળા હોય એ મુક્ત હોવા જોઈએ. એટલે કૃષ્ણજી છે એ કહે છે કે હું આ ગુણોને આધીન નથી, ગુણો મારા આધીન છે. અને માયાના સ્વામી છે એ કૃષ્ણ છે. બરાબર. એટલે કે છે કે મામે હોય પ્રપદ્યંતે મામ. ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ મને આટલું ક્લિયર સ્ટેટમેન્ટ આપે છે ને એટલે મેં કીધું એમ ઘણાને પેટમાં દુખાવો ઉપડે છે કે ભાઈ મારા જ શરણે આવવાનું છે. નહીં કે શિવજી, નહીં કે બ્રહ્માજી, નહીં કે બીજા દેવી દેવતાઓ. શિવજી, બ્રહ્માજી, શિવજીની ખૂબ મહિમા અત્યંત છે. ઇવન વિષ્ણુ અને શિવજી એ ઓલમોસ્ટ સમકક્ષ છે. પણ છતાં એ રજોગુણ અને તમોગુણના અવતારો છે ભગવાનના. ભગવાનના જે કેવા પુરુષ અવતારોમાંથી આગળ ગુણ અવતારમાં જુદા પડે છે. બરાબર. પણ એ પણ આ જે આપણને 3 ગુણોથી બહાર નીકળવામાં હેલ્પ નહીં કરી શકે. કારણ કે એ ગુણાતીત છે, ગુણાધીશ નથી. ગુણાધીશ છે એ કૃષ્ણ છે. બરાબર. અને સેમ વસ્તુ શ્વેતાશ્વર ઉપનિષદમાં આ જ વસ્તુ લખે છે.
બરાબર. તમે કોઈકના ઘરે ગયા હોય અને ત્યાં એનો કૂતરો હોય અને તમે ગેટ ખોલો અને જે કૂતરો તમારી પાછળ દોડે તો તમે શું કરો? કહેશો કે ભાઈ દૂર જતો રહે, દૂર જતો રહે, દૂર જતો રહે. નહીં, તમે શું કરશો? એનો જે માલિક છે એને રાડ નાખશો કે ભાઈ તમારા કૂતરાને થોડું કંઈક સાઈડમાં કરો ભાઈ. બરાબર. તો આપણે કૃષ્ણજીને એપ્રોચ કરીશું તો એની માયા છે તરત દૂર થશે. સુંદર મજાનો એક પ્રસંગ છે. બરાબર. હજી તમારી કહેવાય કે 5-10 મિનિટ જેવું લઈશ. બરાબર. તો નારદજી એક વખત કહે છે કૃષ્ણજીને કે ભગવાન તમારી માયાના મને દર્શન કરાવો ને તમે આખી દુનિયાને તમે કેમાં ડૂબાડેલી છે, મને દર્શન કરાવો. ને કૃષ્ણ કે ભાઈ નારદ એ વાત રહેવા દે ને ભાઈ. તો કે ના ના દર્શન કરાવો, આજ તો એ ટોપિક આપણે ખોલવો જ છે ભગવાન, તમે મને દર્શન કરાવો. સારું કે તું બહુ કેસ તો હાલ તને દર્શન કરાવો. પછી બે ચાલતા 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 આગળ જાય છે નારદજી કૃષ્ણજી અને થાકી જાય છે. કૃષ્ણજી લીલા કરે છે એટલે કૃષ્ણજી નારદજી એક ઝાડ નીચે હોય છે. કૃષ્ણજી એમ કે છે કે નારદજી બહુ તરસ લાગી છે, પાણી લાવી દો ને. નારદજી ત્યાં બાજુમાં એક કહેવાય ને ખેતર હોય છે, ત્યાં કૂવો હોય છે, જાય છે જોવે છે કે કૂવો છે ને પાણી છે, પણ બાજુમાં એક ઝૂંપડી હોય છે. એટલે તો ઋષિ છે, પૂછા વગર પાણી ના લે એટલે ત્યાં જઈને કહેવાય ઝૂંપડીમાં ટક ટક. બરાબર. અંદરથી એક સુંદર સ્ત્રી નીકળે છે, જોવે છે. એટલે ભાઈ નારદજી કે હરે કૃષ્ણ, એ પાણીની જરૂર હતી અને જોઈએ છે લઈ જાવ. તો ઓલા કે છે ભાઈ તમે કોણ? તો કે હું નારદજી. અને ઓલી સ્ત્રી તો કે અરે અરે નારદજી કે મારી ઘરે આવ્યા છે, વાહ વાહ વાહ, કે હું તો ધન્ય થઈ ગઈ. આવો ઋષિમુનિ આવો, તમે અંદર આવો બેસો. બરાબર. નારદજી તો બહુ ખુશ થઈ જાય છે, અંદર જાય છે અને બેસે છે, ચરણીના પખાડે છે, પાણી આપે છે. નારદજી કે હું તમારી સેવાથી ખૂબ પ્રસન્ન થઈ ગયું છું, બોલો તમારે શું જોઈએ છે? ઓલી સુંદર સ્ત્રીને કહે છે. સુંદર સ્ત્રી કે છે કે આમ તો મને એક સુંદર વરની કામના છે, તમારાથી સારો વર તો મને ક્યાં મળશે? નારદજીને કહે છે. બરાબર. હવે નારદજી કે કઈ વાંધો નહીં, ચલો હું તમારી સાથે મેરેજ લગ્ન કરવા માટે તૈયાર છું. પાણી બાણી ભૂલાઈ ગયું હવે. બરાબર. લગ્ન કરવા તૈયાર થઈ જાય છે ને લગ્ન કરે છે અને લગ્ન જીવન વ્યતીત કરે છે અને બાળકો થાય છે, બાળકોના બાળકો થાય છે. આખો દિવસ એના બાળકોના બાળકોમાં નારદજી ગૂંચવાઈ જાય છે. મારો ચુન્નું, મારો મુન્નું, જમી લીધું કે નહીં, શું કરે છો, હાલ આપણે રમીએ ફરવા જઈએ, સતત આ ચાલુ. અને એક સમય એવું થાય છે કે પૂર આવે છે ગામની અંદર, કહેવાય કે ભયંકર પૂર આવે છે, ફ્લડ આવે છે અને બધું તણાવવા માંડે છે. પોતાનું ઘર, એક બાજુ પત્ની તણાય છે, નારદજી રાડું નાખે છે મારી પત્ની, મારી પત્ની. આ બાજુ બાળકો તણાતા હોય છે, બધાનો હાથ ખેંચવા પ્રયત્ન કરે છે પણ શક્ય થતું નથી, બધા તણાઈ જાય છે. નારદજી ખૂબ દુઃખી થાય છે. નારદજી પોતે તણાવવા માંડે છે અને તણાતા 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 જાય છે તો એક ઝાડવું આવે છે અને ઝાડવું નારદજી પકડી લે છે. બરાબર. થોડીક વાર થાય છે, પાણી બધું ઉતરી જાય છે અને જોવે છે ત્યાં કૃષ્ણજી ઉભા હોય છે. તો કૃષ્ણજી કે છે કે નારદ, મેં તમને કીધું તું પાણી લેવા જવાનું, તો પાણી ના લાવ્યા મારા માટે. પછી નારદજી કે ઓ પ્રભુ, હું તો ડૂબી ગયો કે તમારી માયામાં. કે બોલી કે હવે માયાના તાર દર્શન કરવા છે કે બોલ કરાવવો હજી? કે ના પ્રભુ ના, કૃપા કરો મારા ઉપર, બસ બસ બસ, મેં જોઈ લીધું તમારી માયા. કહેવાનો મતલબ માયામાં મોટા મોટા ઋષિઓ ડૂબી જાય છે. ખૂબ અઘરી છે ભગવાનની માયા. એક જ રસ્તો છે, ભગવાનને શરણાગત થવું. ઓકે. આજે આપણે અહીંયા 9 ને 10 થઈ છે તો વિરામ આપવો છે કે એક શ્લોક લઈ લેવો છે? 15મો એક શ્લોક બાકી છે. હરે કૃષ્ણ. હરે વિરામ કૃષ્ણ. રહ્યો ભાઈ. લઈ લે પ્રભુજી, લઈ લે પ્રભુ, લઈ લે. કન્ટિન્યુ. પણ તમારે જમવાનું હોય તો વાંધો ના ના, એ તો બધું થતું રહેશે. ઓકે. તો 15મા શ્લોકમાં ભગવાન ક્લિયરલી કે છે કે ભાઈ કેવા લોકો છે એ મારા શરણે નથી આવતા. કેવા લોકો? વેરાયટી હોય ને, સ્પેશિયલ સ્પીસીસ હોય, સ્પેશિયલ જાતિઓ હોય. ગમે એટલું ભગવદ્ ગીતાનું જ્ઞાન આપો, ગમે એટલું પોતે ભગવદ્ ગીતા વાંચે, પણ શરણે ના આવે. એટલે ભગવાન હવે એ જે સ્પેશિયલ પ્રજાતિ છે એની વાત શરણે ના આવે. તમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપત્યંતે નરાત્મા. મૂઢા, મૂર્ખ માણસ એ મારા શરણે નથી આવતો. એને ખબર જ નથી કે એને શું કરવું, શું સાંભળવું. શેર બજારની વાતો ચાલતી હોય ત્યાં જઈને બેસીને શાંતિ જ સાંભળશે શું ચાલે છે. યુક્રેનના યુદ્ધની વાત ચાલતી હોય ત્યાં જઈને બેસીને સાંભળશે શું ચાલે છે. બરાબર. પણ ભગવદ્ ગીતાના ક્લાસમાં આવશે તેને બગાહા આવશે, કઈ સમજાતું હું આત્મા પરમાત્મા, હું પ્રભુજી બોલા રાખે, કઈ સમજાતું નથી, ખબર જ નથી શું કરવું છે. બરાબર. પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે આવા જે મૂઢ છે એને ગધેડા સાથે સરખાવે છે. એને કઈ ખબર જ નથી શું કરવું છે. સતત પરિશ્રમ, પશુ સમાન લખે છે પ્રભુપાદજી કે દિવસ અને રાત મહેનત કરે છે વિધાઉટ ફેલ. પેલો ગધેડો હોય ને એ ખૂબ મહેનત કરે, આખો દિવસ સવારમાં ઉઠીને રાત સુધી મહેનત કરે, પછી રાત્રે એનો માલિક હોય ને
એને ચરવા માટે છૂટો મૂકી દે, જે ખાવું હોય ખાઈ લે. તો ગધેડાને એમ થાય કે મેં આખો દિવસ કામ કર્યું ને એટલે મને ખાવાનું મળ્યું. બરાબર, આપણને એવું જ થાય કે સતત કામ કરીએ, સતત કામ કરીએ, સતત કામ કરીએ. એવું નથી કે આ બધું છોડી દેવાનું છે, બિલકુલ નથી છોડવાનું. બધાએ પોતપોતાના બિઝનેસ બધું કામ કરવાનું, પણ એમાંથી થોડો સમય કાઢીને આપણે જે ખરેખર મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય છે સાર્થક કરવો જોઈએ ને, જપ કરવા જોઈએ, ભોગ લગાડવું જોઈએ, માળા કરવી જોઈએ. એટલીસ્ટ આપણે મૂઢ કેટેગરીમાં ના આવવા જોઈએ, મૂર્ખમાં આપણે ના આવવા જોઈએ. ખાસ આપણે યાદ રાખવાનું. બરાબર, કારણ કે આપણે દિવસ રાત આપણે ઊંઘતા નથી. ઘણા બધા એટલું કામ કરે છે, દિવસ અને રાત કામ કરતા હોય છે. થોડી જરૂરિયાતને ઓછી કરો, ઈચ્છાઓને થોડીક ઓછી કરો. તમે ખરેખર જુઓ ને તો જીવન જીવવા માટે એટલા બધા પૈસાની જરૂર નથી. જીવન જીવવા માટે 2 ટાઈમના જમવા અને જે રૂટીન ફેસિલિટી માટે કહેવાય એટલા બધા પૈસાની જરૂર નથી. પણ મોજ મજા માટે જ પૈસાની જરૂર પડે છે, એન્જોય માટે. હા, કહેવાય 1.5-2 લાખના મોબાઈલ લેવા માટે પૈસાની જરૂર પડે છે, એન્જોય માટે. ખરેખર જીવન જીવવા માટે એટલા પૈસાની જરૂર નથી પડતી. તો બાકીનો સમય છે એ કૃષ્ણજી માટે આપણે કાઢી શકીએ. બરાબર. બીજી કેટેગરી આવે છે નરાધમ, અધમ. તો અધમ આમ તો બ્લેસ્ડ હોય, આશીર્વાદ હોય એના, કે એના સારા કુળમાં જન્મ મળે, બ્રાહ્મણ જેવા કુળમાં જન્મ મળે, કહેવાય વૈષ્ણવ કુળમાં જન્મ મળે, પુષ્ટિ માર્ગીય વૈષ્ણવમાં જન્મ મળતો હોય. બરાબર, સારા પરિવારમાં જન્મ મળે, પણ ભક્તિ ના કરે. અમુક ચતુર્વેદી હોય, 4 વેદની ખબર ના હોય, ત્રિવેદીને 3 વેદની ખબર ના હોય, દ્વિવેદીને 2 વેદની ખબર ના હોય. વેદીને તમે પૂછો વેદ એટલે શું, ભગવદ ગીતા એટલે શું, કઈ ખબર નથી, કઈ ખબર ના પડે. એમને કયો તો એમ કે ભક્તિ મારા માટે પ્રેક્ટિકલ નથી, હું તો જ્ઞાન યોગમાં આગળ વધીશ. બરાબર, વેદો વાંચે, વેદો ફંફોડી નાખે, કહેવાય કડકડાટ સંસ્કૃત બોલતા હોય, પણ ભગવાનને શરણાગત ના થતા હોય. અધમ. બરાબર, અધમ કેટેગરી છે. જે લોકોને આમાં ખબર હશે, જગાઈ મધાઈની ઘટના છે ચૈતન્યમાં ચરિતામૃતની અંદર લખે છે કે જગાઈ મધાઈ નામના બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલા, ઉચ્ચ કુળમાં જન્મેલા 2 ભાઈઓ, સગા ભાઈઓ, સતત બાજે, સતત ઝઘડો અને બીજાને મારવું ને બધું હોય. નિત્યાનંદ પ્રભુ એક વખત ત્યાંથી નીકળે છે. નિત્યાનંદ પ્રભુ એટલે સાક્ષાત બલરામજી નીકળે છે. તો એ બંનેને છોડાવવા જાય છે અને કહે છે કે તમે કૃષ્ણનું નામ બોલો. બરાબર, તો એક વખત તો એને છોડાવવા જાય છે તો એમ કે છે કે ભાઈ તું જવા દે, નથી બોલવું. બરાબર, વિષ્ણુ નથી બોલવું, કૃષ્ણ નથી બોલવું, ભાગ અહીંથી. બરાબર, બીજી વખત જાય છે તો ફરીથી જગાઈ મધાઈનો ઝઘડો ચાલુ હોય છે અને કે નિત્યાનંદ પ્રભુ જાય છે અને બંનેને છૂટા પાડે છે કે ભાઈ તમે શરણ લ્યો, વિષ્ણુ બોલો. અને ઓલા જે જગાઈ મધાઈ છે એ બેનો ઝઘડો ચાલુ હોય ને આમને મારે છે નિત્યાનંદ પ્રભુ ને, ઠેકરું મારે છે અને અહીંયા લાગે છે નિત્યાનંદ પ્રભુ. અને ચૈતન્ય મહાપ્રભુને ખબર પડે છે આ વાતની, કારણ કે સાક્ષાત શ્રી કૃષ્ણ છે, એને ખબર પડે છે. ચૈતન્ય મહાપ્રભુ પહેલી વખત ખૂબ ગુસ્સે થાય છે અને જાય છે ત્યાં અને તરત સુદર્શનને આહવાન કરે છે. આ ઘટનાનું વર્ણન ખૂબ સુંદર છે. સુદર્શનને આહવાન કરે છે ચૈતન્ય મહાપ્રભુ, સુદર્શન આવે છે, પણ નિત્યાનંદ પ્રભુ એના પગે પડી જાય છે કે પ્રભુ તમે રહેવા દો, આ દ્વાપર યુગ નથી, આ કળિયુગ ચાલે છે. તમે અહીંયા સુદર્શનને આહવાન કરશો, તમે કેટલાના ગળા કાપશો, કેટલાના? બધા અધર્મીઓ છે, બધા પતિત છે. તમારા ગળા કાપવા છે, તમારે બધાના કાપી નાખવા પડશે, શક્ય જ નથી પ્રભુ. બરાબર, પછી ભગવાન છે સુદર્શનને શાંત કરે છે અને જગાઈ મધાઈનો ઉદ્ધાર કરે છે. તો આ કહેવાય અધમ. બ્રાહ્મણ કુળમાં જન્મ થાય, ભગવાનમાં વિશ્વાસ ના હોય, પુષ્ટિ માર્ગીય સંપ્રદાયમાં જન્મ થયો હોય પણ ઠાકોરજી લાલાની પૂજા ના કરતા હોય, બરાબર, બ્રહ્મ સંબંધ લીધેલો હોય અને કહેવાય વ્યસની હોય. ઘણા બધા મેં જોયા, મારા છે અમુક મારા મિત્રો પણ છે, બ્રહ્મ સંબંધ લીધો હોય, વ્યસની હોય, ડૂબેલા હોય ભોગ વિલાસમાં. બરાબર, તો આ અધમ કેટેગરી છે. બરાબર, પછી ત્રીજી કેટેગરી છે માયા અપહત જ્ઞાના, કે જેનું જ્ઞાન છે ને એ માયાએ હણી લીધું છે. આમાં આવે રિસ્પેક્ટેડ માણસો, મોટા મોટા ડોક્ટરો, મોટા મોટા સાયન્ટિસ્ટો, પીએચડી લીધું હોય, પીએચડી ની ડિગ્રી, પરમેનન્ટ હેડ ડેમેજ થઈ ગયું, પીએચડી ની ડિગ્રી, મોટી મોટી ડિગ્રીઓ લીધી હોય. બરાબર, આપણે એમ કહીએ કે ભગવાન વિશે આપણે કઈ પૂછીએ કે ભગવાન જેવું કઈ છે જ નહીં. બિગ બેંગ થિયરી આપણે થિયરી આપે, બિગ બેંગ થિયરી. બિગ બેંગ થિયરી એટલે કે મોટો બધો એક બ્લાસ્ટ થયો તો હોય કે, અને બ્લાસ્ટ થયો પછી એમાં એક કોષી સજીવ ને દ્વિકોષી સજીવ ને એમ કરતા કરતા કહેવાય ને કે આપણા મનુષ્ય આવ્યા છે. બ્લાસ્ટ માંથી એમ કે છે સર્જન થયું હતું. બરાબર, તો આપણે આપણી ઘરે દુકાન કે ફેક્ટરી હોય ત્યાં જઈને બોમ્બ મૂકી દેવાનો, મોટો બ્લાસ્ટ થાય બીજે દી જવાનું, સર્જન થયું હશે ને, મોટો મોલ બની ગયો હોવો જોઈએ. બ્લાસ્ટ માંથી સર્જન કઈ રીતના? આવી બધી થિયરીઓ આપે. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, વાંદરામાંથી માણસ, આપણે બધા ભણ્યા છીએ એજ્યુકેશન, આપણે બધાને આવતું ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, પણ એ વાદ જ રહ્યો, કોઈ દી એસ્ટાબ્લિશ ના થયું અને હમણાં એનું ખંડન થઈ ગયું કે ખોટો છે. વાંદરામાંથી માણસ બને. હવે વાંદરામાંથી માણસ બને, બધા વાંદરા ક્યાં ગયા? બધા વાંદરામાંથી કેમ માણસ ના બની ગયું? તો અત્યારે વાંદરા છે જ કેમ?
અને વાંદરામાંથી માણસ ક્યારે બનતા હતા તો અત્યારે કેમ નથી બનતા વાંદરામાંથી માણસ? અત્યારે બનવા આપણી સામે તમે જોયું કોઈને કે મારી એક વાંદરો હતો પણ હવે માણસ બનવા માંડ્યો છે, બરાબર, પૂંછડી નાની થઈ ગઈ છે, જોયું ક્યારે? નથી જોયું ને. આવા બધા વાદ આપે, બરાબર. તો આ બધા માયા અફત જ્ઞાન. મોટા મોટા સાયન્ટિસ્ટો શાસ્ત્રો વાંચે, ઘણા તો સંસ્કૃતમાં પારંગત હોય, શ્લોક ધડાધડ બોલે, તમે કયો એટલે શ્લોક બોલે, પણ પછી તમે એમ કહો કે આનો નિષ્કર્ષ શું શ્લોક કહે કે નિષ્કર્ષ કાંઈ નહીં, નિષ્કર્ષ નથી ખબર, શ્લોક ધડાધડ બોલે, નિષ્કર્ષ ખબર નથી, બરાબર. તો આ બધા માયા અફત. અને અત્યારે આની બહુ મોટી સંખ્યામાં છે, બરાબર. બહુ બધું એજ્યુકેશનમાં આગળ ભણી લે ને પછી આપણને સલાહ આપવા આવે. તો આવા બધા કહેવાય કે અત્યારે મોટી સંખ્યામાં છે. કારણ કે ભગવદ્ ગીતામાં ક્લિયરલી કે છે બ્રહ્માજીના પિતા છે એ કૃષ્ણ છે, સર્વ જીવોના પિતા કૃષ્ણ છે, પણ છતાં આ બધા મૂર્ખાનંદોને ખબર પડતી નથી. માયા અપહત જ્ઞાન. અને છેલ્લી કેટેગરી છે આસુરમ ભાવમ આસિત. આસુરોની જે નાસ્તિક પ્રકૃતિ ધરાવતા માણસો છે, બરાબર, દુષ્ટો છે, બરાબર. આપણને એમ કે તમે ભગવાન જોયા છે, તમે ક્યારે એનો ટેસ્ટ કરેલો છે? તો જે વસ્તુ ઇન્દ્રિયથી જોઈ ના શકાય, જેને ટેસ્ટ ના કરી શકાય, એ વસ્તુ અસ્તિત્વમાં નથી. આ લોકો એવું કે જેને જોઈ શકો એ સાચું છે, જેને જોઈ ના શકાય એ ખોટું છે. પણ ઇન્દ્રિય તો આપણી અપૂર્ણ છે. અંધારા રૂમમાં જાઓ, તમે જોઈ શકો છો? નથી જોઈ શકતા. તમને તમારી આંખ ઉપર એટલો ગર્વ છે તો કેમ તમે અંધારામાં જોઈ નથી શકતા? નથી જોઈ શકતા ને. લાઈટ ચાલુ કરો, પ્રકાશ આવે પછી તમે જોઈ શકો. ઇન્દ્રિય અપૂર્ણ છે, બરાબર. આ બધા માણસો ઘણા બધા સ્ટેટમેન્ટ આપે કે તમારા ભગવાન હોય તો સંસારમાં દુઃખ કેમ છે, નાની નાની છોકરીઓના રેપ કેમ થાય છે, કેમ, બરાબર. આવા બધા એના સ્ટેટમેન્ટ હોય. એક કર્મનો સિદ્ધાંત તો જાણતા જ નથી હોતા, બરાબર. અને નિરાકારવાદીઓ આમાં જ આવે. નિરાકારવાદીઓ ભગવાનના રૂપને ના માને, પણ આપણે એમ કહીએ કે કઈ બીજું તત્વ છે તો કે હા પરબ્રહ્મ જેવું તત્વ છે. અચ્છા, એ ભગવાન છે તો કેમ કે એને આંખ નથી, એને કાન નથી, એને નાક નથી, એને મોઢું નથી, એને હાથ નથી, પગ નથી, એટલે ભગવાનની આઈડેન્ટિટી જ આખી ખતમ કરી નાખી. અને પછી એમ કે પરબ્રહ્મ છે, પ્રકાશ, બરાબર. હકીકતે ભગવાનની આઈડેન્ટિટી કોઈ ખતમ ના કરી શકે, પણ એનો સિદ્ધાંત જ એવો છે. આ બધા નાસ્તિક જ છે, બીજું કઈ નથી, બરાબર. આ થોડાક હાયર કક્ષાના નાસ્તિક છે, બરાબર. તો આ જે 4 પ્રકારના માણસો છે એ ભગવાનને શરણે જતા નથી. કાલે આપણે જોઈશું કે ભગવાનના શરણે કોણ જાય છે. ઓકે, આ સાથે આ ચેપ્ટર અહીં હું ફિનિશ કરું છું, વિરામ આપું છું. ઓકે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ રામ હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. હરે રામ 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 હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હવે પ્રભુજી. પેલા હરે મારા કરી કૃષ્ણ. લઈએ અને ક્વેશ્ચન આન્સર હરે હોય કૃષ્ણ. લઈ લઈએ. હરે કૃષ્ણ. 7 મિનિટ જેવો તમારો સમય લઈશ જપ કરવા માટે. બધા મારી સાથે જપ કરો. મારી તમને વિનંતી છે. બીડી બેગ હાથમાં લઈ લો અને જપ કરી લઈએ. આને તો ઠેકાણે